As president of Nike Club, I welcome the Women Empowerment Cell of Savajanika Jesus Society, Sir K.P. Thomas College, members of Rotary Club of Surat Roundtown, all participants of this t-shirt, the girls who have joined this VLV program, and all the other district dignitaries and the club representatives who must be here. I welcome you all, and I would like to briefly introduce our initiator of this program, Dr. Amisha Mehta, who is a chairperson of this program at 306. Dr. Amisha Mehta is practicing homeopathy in Vapi since 2003 and joined Rotary in 2004. Working towards this Red Revolution related awareness and menstrual hygiene since 2017. And this project was initiated by District 3060 in 2018. Since then, she did a lot of workshops, seminars with girls, women across all age groups and economic spectrum. Taken Red Revolution session even in the school, boys, men's, because this science is not a gender bias. Every boy is a brother, friend, and going to be a father someday. And that's why he is needed to be aware of the science, so that he can help the woman in his business. Dr. Amisha Mehta married to Amit Mehta, who is a CEO of Ma Foundation, have two children. He is also a poet, singer, composer, and music teacher in school, and strong believer of the quote, "It's never too late to pursue your dreams. Where logic ends, magic begins." Here, with this brief introduction, I have a session to Dr. Amisha Mehta. Welcome, ma'am. Thank you very much. Thank you, sir. And thank you to KP College for organizing this session, and to Surat Roundtown for taking lead and becoming the first in Cluster 5 to do a Red Revolution project on such a huge scale. So this is really, really very, very nice. So congratulations, and thank you so much, Bhavin, for the my name is Jem Tiduche, Dr. Amisha Mehta. So should I start the presentation, Smita Ben? Okay, so I would like to tell everybody that y'all have to, we'll run through the presentation, but you have to, I would like that this be an interactive session. So, હું જેટલું પ્રેઝન્ટેશન તો આપણે ફિનિશ કરી દઈશું, પણ એના પછી તમારે જેટલા ક્વેશ્ચન્સ મને પૂછવા હોય માસિક રિલેટેડ, અને જે પણ તમારા મનમાં ડાઉટ્સ કે કંઈ પણ ક્વેરીઝ હોય એને આપણે સાયન્ટિફિકલી આપણે ડીલ કરવાના છે, તો પ્લીઝ તમારી શરમ ને તમારી જે હેઝિટેશન છે તે તમે ના રાખતા, અને જેટલું આ સેશન ઇન્ટરેક્ટિવ રહેશે એટલું જ બધાને ફાયદો થશે. So we just begin the session with the presentation, and then we go ahead with the question answers. Okay, so can you see the slide, Smita Ben? Yes, ma'am, absolutely. Okay, so this is Red Revolution, mainly done with the purpose to create awareness about the science that that happens very naturally, and because of this menstruation only ek chokri maa bani sake che, a menstruation vagar chokri ne maa banvu sambhav nathi. So aa vigyan નું નોલેજ બધાને હોવું બહુ જ જરૂરી છે,
અને ઇન ધ રાઈટ એસ્પેક્ટ, અને જેટલું આપણે આને બારામાં વાત કરશું અને જેટલું આને આપણે સાયન્ટિફિકલી સમજશું એટલા એટલું જ બધા માટે બેનિફિશિયલ છે. સો એઝ આઈ સેડ કે આ એક નેચરલ ફિનોમિનન છે જેનાથી જ એક છોકરી માં બની શકે છે, અને આ this happens to every girl, badhi chokariyo who are after the age of 12 13 14 kyare pan e loko ne periods avu ek swabhavik vastu che, but unfortunately apna samaj ma ane jovanu ek nazariyo ghano judo che. So ek nanakdi video che je apne joiye ane pachi apne agar ana par vat karishu. चाची, मामी, दादी, नानी, सदियों से सुनाते यही कहानी. कमजोर हो तो कर पाओगी मनमानी, असमंजस में रहती सदा ना है विपदा, असमंजस में रहती सदा क्या लड़की होना है विपदा, जिस लड़की से बनता संसार क्यों उसमें इतना अत्याचार. अशुद्ध हो तुम यहाँ मत बैठो, कुछ दिनों के लिए अपवित्र हो तुम, की पूजा या त्योहार अपनों ने किया ये दुर्व्यवहार. अपनों की इस कैद में बंद छिड़ गया था मेरे भीतर द्वंद, अपनों की इस कैद में बंद छिड़ गया था मेरे भीतर द्वंद, विज्ञान ने तब दिया मेरा साथ एक नई सोच से हुई मुलाकात, विज्ञान ने तब दिया मेरा साथ एक नई सोच से हुई मुलाकात. अब चाची, मामी, दादी, नानी ना कर पाएंगे मनमानी, अशुद्धता की तोड़ के बेड़ी लिखूंगी मैं एक नई कहानी, अब लिखूंगी मैं एक नई कहानी. ओके, सो this was the reality that is prevalent in India even today. aa apna aajni vastavikta che, aa apna current 2021 ma bhi aa ek hakikat che, ane ghana badha loko ghani badi striyo aa discrimination ne face kare che ane jive che bahu silently potana you know problems ne દે ડીલ કરે છે, બટ આની જે રિયાલિટી છે એ એને સમજવાની બહુ જરૂર છે. ઘણી બધી મિથ્સ છે, ખોટી ધારણાઓ છે સમાજમાં કે છોકરી અશુદ્ધ છે, કે માસિક રક્ત ગંદુ છે. લોકો એમ કે ભાઈ છોકરીને અડવાનું નહીં, પૂજા બગડી જશે કારણ કે એનામાંથી ગંદુ લોહી નીકળે છે, અને રસોઈ ના કરવી જોઈએ, ને ખોરાક અશુદ્ધ થઈ જશે, ના જવું જોઈએ, મન અશુદ્ધ થઈ જશે, અથાણું બગડી જશે, યુ નો. સો આવી ઘણી બધી ધારણાઓ સમાજમાં છે, અને જ્યારે આપણે આના સવાલો પૂછીએ છીએ તો અનફોર્ચ્યુનેટલી આપણા વડીલો પાસે પણ આના જવાબ નથી હોતા, અને આપણને હજી સુધી આનો જવાબ ક્યાંય મળતો નથી. સો અહીંયા તમે એક પિક્ચર દેખાશે, યુ નો, કે મમ્મી મારી ભૂલ શું છે, યુ નો. સો વોટ ઇઝ ધ ક્રાઇમ, આપણે કંઈ ગુનો તો નથી કર્યો, અને આના વજેથી જ આપણા બચ્ચાઓ પેદા થાય છે, તો વાય આર વી ટ્રીટેડ સો યુ નો બેડલી. એટલે આ એક ક્વેશ્ચન છે જે બધી જ છોકરીઓને આઈ એમ શ્યોર આવતો હશે, બટ એના જવાબ નથી મળતા. સો દેટ્સ વાય રેડ રેવોલ્યુશન. હવે ધીઝ આર આ થોડીક શું કહેવાય ટિપ્સ છે જે આપણે ફોલો કરવી જોઈએ ડ્યુરિંગ આપણા જ્યારે માસિક આવતું હોય ત્યારે. જે આપણું નોર્મલી આપણે અરાઉન્ડ 1.5 થી 2 લિટર પીતા હોઈએ, તો માસિકના વખતે 1 લિટર એક્સ્ટ્રા વોટર આપણે પીવું જરૂરી છે, બિકોઝ આપણા શરીરમાંથી નોટ ઓનલી ફ્લુઇડ્સ જાય છે પણ ઘણા બધા ન્યુટ્રિયન્ટ્સ પણ જાય છે, અને આપણે ડિહાઈડ્રેટ ના થઈએ એના માટે આપણે પાણી પીવું બહુ જ જરૂરી છે. દેન બનાના અને નારિયેલ પાણી, એમાં ઘણા બધા ન્યુટ્રિયન્ટ્સ છે જેમ કે કેલ્શિયમ, મેગ્નેશિયમ, પોટેશિયમ, જેનાથી આપણને યુ નો
ઓલ ધ મસલ પેન આપણા જે મસલ્સ માં જે પેન થતું હોય છે લોઅર એબડોમિન માં કે આપણા કમર માં કે પગ માં જે દુખાવા થતા હોય છે એને આપણે we can deal with this naturally fruits and banana ને નારિયેલ પાણી લઈને as far as possible avoid medication because again you are putting in chemicals અને જેટલું તમે naturally તમારા બોડીને હીલ કરી શકો it is always better exercise બહુ જ જરૂરી છે especially the core abdominal exercise આપણા પેટની અને પેટના મસલ્સની એક્સરસાઇઝ બહુ જ જરૂરી છે એટલે એવું નથી કે તમારે પીરિયડ્સમાં કાંઈ યુ નો એક્સરસાઇઝ ના થાય અને એવી એવી બધી યુ નો માન્યતાઓ ના રાખીએ અને જેટલું આપણે આપણા બોડીને ફિટ રાખીશું એટલા જ આપણને પેઇન્સ ને તકલીફ ઓછી થશે અને રેસ્ટ રેસ્ટ ઇઝ એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ બીકોઝ આપણા બોડીને રેસ્ટ મળશે તો એ જલ્દી હીલ થશે So, you know, it's very, very important that we take proper rest. Okay, હવે માર્કેટમાં કરન્ટલી જે લોકો વાપરે છે એ છે આ બધા ડિસ્પોઝેબલ પ્રોડક્ટ્સ છે લાઈક તમે અહીંયા દેખાશો દેખાતું હશે સેનેટરી પેડ જે આપણે કોમનલી યુઝ કરીએ છીએ અને ટેમ્પોન્સ બી ઘણા બધા લોકો વાપરતા હોય છે વી શુડ નો કે આપણે જે પ્રોડક્ટ યુઝ કરીએ છીએ એમાં શું છે એની અંદર કોન્ટેન્ટ શું છે તો આ જે ડિસ્પોઝેબલ સેનેટરી નેપકિન્સ જે તમે જુઓ છો એની અંદર કેમિકલ્સ છે અને પ્લાસ્ટિક છે કેમિકલ્સ બાય ધ નેમ ડાયોક્સિન અને ફ્યુરાન છે જે વિચ આર કાર્સિનોજેનિક ઇન નેચર એ કાર્સિનોજેનિક છે અને ટેમ્પોન્સ બી એનું નાનું વર્ઝન છે વિચ જે આપણે વજાઇનાની અંદર અને ઇન્સર્ટ કરતા હોઈએ છીએ ઘણા બધા લોકો વાપરતા હશે ઘણાને નહીં ખબર હોય તો આ પ્રોડક્ટ માર્કેટમાં બહુ બહુ જ ઇઝીલી મળે છે સો નાવ ધીસ આ જે કાર્સિનોજેનિક કેમિકલ્સ છે આની અંદર એ આપણા શરીરને નુકસાન કરે છે અને તમને કોઈ પણ સેનેટરી નેપકિનના પેકેટ પર એના કોન્ટેન્ટ્સ વાંચવા નહીં મળશે સો યુ શુડ ગો એન્ડ સર્ચ વિકિપીડિયા પર કે ગૂગલ પર તમે જઈને જરા સર્ચ કરો કે કેમિકલ્સ પ્રેઝન્ટ ઇન સેનેટરી નેપકિન તો તમને આ બધા નામ દેખાશે એન્ડ ડાયોક્સિન એન્ડ ફ્યુરાન કાર્સિનોજેનિક તો છે જ પણ એ સિવાય બી ડાયોક્સિન ઇઝ એન એબ્ઝોર્બન્ટ એટલે બ્લડ જે આપણું લોહી છે એને એબ્ઝોર્બ એને તો એબ્ઝોર્બ કરે જ છે પણ એની સાથે જે આપણું મોઇશ્ચર છે જે વજાનાની અંદર જે મોઇશ્ચર છે એને પણ એબ્ઝોર્બ કરી લે છે અને બીકોઝ ઓફ દેટ મોસ્ટ ઘણા ઘણી બધી સ્ત્રીઓને ઇરિટેશન ડ્રાયનેસ રેશિસ બળતરા થવું ચાલવામાં ડિફિકલ્ટી થવી એ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ તમે જ્યારે આ વાપરવા લાગો તો કન્ટિન્યુઅસલી તમારા શરીરની સાથે આ કેમિકલ્સ રહે એટલે તમને આ તકલીફો એક્સપિરિયન્સ થતી હોય છે ઘણી બધી સ્ત્રીઓને સો અને બીજું કે આની અંદર પ્લાસ્ટિક હોય છે એન્ડ પ્લાસ્ટિક ટેક્સ અરાઉન્ડ 800 યર્સ ટુ ડીકમ્પોઝ 800 વર્ષ લાગે છે પ્લાસ્ટિકને ડીકમ્પોઝ થતા અને એવરી વુમન યુઝિસ એટલીસ્ટ અરાઉન્ડ 7 to 8 સેનેટરી નેપકિન્સ ઇન હર વન સાયકલ એના એક સાયકલમાં અરાઉન્ડ 7 to 8 સેનેટરી નેપકિન્સ જો એ વાપરતી હોય તો અપ્રોક્સિમેટલી 35 વર્ષ એના જીવનમાં એ જ્યારે પીરિયડ્સમાં આવતી હશે તો યુ કેન ઇમેજિન કે કેટલું શું કહેવાય સેનેટરી મેન્સ્ટ્રુઅલ વેસ્ટ જે એ થતું હશે અને જેની કારણે પ્લાસ્ટિક કેટલું બધું જાય છે ઇટ ઇઝ પોલ્યુટિંગ મધર અર્થ અને ઘણા બધા લોકો એમ કે ભાઈ અમે તો અમારું સેનેટરી નેપકિન બાળી દઈએ તો તમે જ્યારે સેનેટરી નેપકિનને બાળી પણ દો તો એના કેમિકલ્સ હવામાં જાય છે અને ઇટ ઇઝ ક્રિએટિંગ પોલ્યુશન ઓલ ધી કાર્સિનોજેનિક યુ નો કેમિકલ્સ આર ગોઈંગ ઇન ટુ ધી એટમોસ્ફિયર યુ આર ક્રિએટિંગ એટમોસ્ફેરિક પોલ્યુશન ઓલ્સો સો દેટ ઇઝ વાય આ ખાલી આપણને નુકસાન નથી કરતું આપણા શરીરને બટ ઇટ ઇઝ ઇવન એ ઇવન એન્વાયરમેન્ટને હાર્મ કરે છે એટલે આ વસ્તુ આપણે જાણવી બહુ જરૂરી છે અને એના સોલ્યુશન પણ છે વિચ આર ધીઝ ક્લોથ પેડ્સ ક્લોથ પેડ્સ તમને ઓનલાઈન પ્લેટફોર્મ પર એમેઝોન છે ફ્લિપકાર્ટ છે જે બી તમારા શોપિંગ સાઇટ્સ છે એના પર મળતા જ હોય છે તમે યુ જસ્ટ હેવ ટુ ટાઈપ reusable cloth pads reusable sanitary cloth pads અને તમને ઘણા બધા કંપનીઝ મળે છે જે આ બનાવે છે જેની અંદર કોઈ જ કેમિકલ નથી કોઈ જ પ્લાસ્ટિક નથી
and it is exactly like the sanitary napkin, that the disposable sanitary napkin. It has buttons over here, so it looks exactly like the Whisper or any other product that you might be using. The best part is it any under koich chemicals and a plastic nahi, and tame reuse kari sako cho, and a ek packet ऑफ क्लॉथ पैड्स तमे अराउंड 3 to 5 years સુધી વાપરી શકો છો. તો તમારી તમારી હેલ્થ પણ બચે છે, એન્વાયરમેન્ટ બી બચે છે, અને પૈસા પણ બચે છે. અને આની બાજુમાં તમને આ દેખાતું હશે માસિક કપ, ધીસ ઇઝ ધ મેન્સ્ટ્રુઅલ કપ. આ મેડિકેટેડ સિલિકોનનું બનેલું છે અને એ ઇટ ઇઝ સચ અ વન્ડરફુલ પ્રોડક્ટ કે દરેક સ્ત્રી આફ્ટર ધી એજ ઓફ 21 or 22 કેન શ્યોરલી સ્ટાર્ટ યુઝિંગ ધ મેન્સ્ટ્રુઅલ કપ. અને ઇટ ઇઝ સો ગુડ કે શાયદ તમે ભૂલી જશો કે તમને તમારું પીરિયડ ચાલુ છે, બીકોઝ એ એટલું અંદર સરસ રીતે તમારા બોડીમાં ફિટ થઈ જાય છે કે તમને યુ નો યુ વિલ નોટ હેવ એની પેન. તમારે ચાલવા દોડવા કંઈ પણ તમારી એક્ટિવિટીમાં કોઈ પ્રોબ્લેમ નહીં થશે. ઇવન તમે સ્વિમિંગ કરી શકશો વિથ ધ મેન્સ્ટ્રુઅલ કપ. અને ધ બેસ્ટ પાર્ટ ઇઝ વન મેન્સ્ટ્રુઅલ કપ, ઓકે, જસ્ટ વન મેન્સ્ટ્રુઅલ કપ લાસ્ટ ફોર 10 years. 10 years is a huge time where you have saved a lot of kachra. ઘણો બધો કચરો નથી આપણે યુ નો બનાવતા, અને પ્લસ આપણા હેલ્થ પણ બચે છે અને એન્વાયરમેન્ટ બી બચે છે. સો ધીસ ઇઝ અ વેરી વેરી ગુડ પ્રોડક્ટ એન્ડ આઈ વુડ રીલી રેકમેન્ડ. કે લેટ મી ટેલ યુ વન મોર થિંગ, ધ મેન્સ્ટ્રુઅલ કપ વોઝ ઇન્ટ્રોડ્યુસ્ડ ઇન 1937માં આ બનેલું છે બાય અમેરિકામાં એક હોલીવુડ એક્ટ્રેસે આનો ઇજાદ કર્યો હતો. અને ધીસ ઇઝ 2021 અને આજે પણ ઇન્ડિયામાં ઘણા બધા લોકો આ પ્રોડક્ટના વિશે શાયદ જાણતા નથી, અને જે જાણે છે એ લોકોને ડર લાગે છે કે મારા શરીરમાં હું આ કેવી રીતે નાખીશ અને આ કેવી રીતે જશે. તો લેટ મી ટેલ યુ કે યુટ્યુબ પર ઘણા બધા વિડીયોઝ છે વિચ કેન શો યુ કે મેન્સ્ટ્રુઅલ કપને ઇન્સર્ટ કેવી રીતે કરાય છે, અને ઇટ ઇઝ વેરી ઇઝી. અને આઉટ ઓફ પર્સનલ એક્સપિરિયન્સ આઈ કેન ટેલ યુ, બીકોઝ 5 વર્ષથી તો હું પોતે વાપરું છું. સો ઇટ ઇઝ વેરી કમ્ફર્ટેબલ એન્ડ ઇટ્સ અ વેરી ગુડ પ્રોડક્ટ વિચ વિલ મેક લાઈફ ઓફ વિમેન મચ ઇઝીયર. સો ધીસ ઇઝ અ સ્મોલ લિટલ વિડીયો. અમે લોકો ડાંગમાં એક વિલેજમાં ગયા હતા અને અમે લોકો એ લોકોને ક્લોથ પેડ બનાવતા શીખવાડેલા અને એ લોકો ક્લોથ પેડ વાપરતા હતા. તો આ એક લેડી છે જે તમને યુ નો શી વિલ ગીવ હર ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ ઓફ ધીસ. આપણે કેસર હોય ત્યારે આપણે કરવા બેસીએ તો આપણે ઘણા બધા ઇશ્યુઝ આવે, અચાનક પડી જાય, ગરમ કોઈ ભી આવી જાય તો વણવા હારું આપણને મુશ્કેલ થાય. ને આ વસ્તુ એવી છે કે આપણે ભૂખ માડીએ એટલે એ તાંતા જ રહીએ. છોકરી હોય એ લોકો ને માટે એવું હોય કે પેલી સ્કૂલ માં જાય તો એ લોકો ને ખુબ જ ગમે કે એ લોકો ને તો એક જ ટોયલેટ બાથરૂમ હોય તો એ લોકો ને જવાનું મુશ્કેલ હોય, એટલે એ આપણને હાચવવાનું બી એ છે. ऐसा बोल रही है कि टॉयलेट में जब बैठते हैं तो वो जो भूख नहीं रहता वो भीग जाता है, बस फटाफट उठ के वो चले जाते, दूसरी बस खड़ी रहती है, तो उसके लिए वो अच्छा है. યા સો ધીસ ઇઝ જસ્ટ એક એક્સપેરિમેન્ટ જે અમે કરેલો એનો એક વિડીયો હતો. સો મોરલ ઓફ ધ સ્ટોરી એ જ છે કે માસિક સ્ત્રાવ એક કુદરતી પ્રક્રિયા છે અને આપણે એનાથી શરમાવાનું કે ઘવરાવાનું નથી, આપણે કોઈ ગુનો નથી કર્યો. અને આપણા શરીરને સંભાળવાની અને એની દેખરેખ કરવાની જવાબદારી આપણી જ છે. સો એક જાણકાર ચોઈસ, યુ નો વી નીડ ટુ મેક અ ચોઈસ કે આપણે કઈ રીતે જવું છે, એક હેલ્ધી ઓપ્શન વાપરવો છે કે જે માર્કેટમાં અવેલેબલ છે એ વાપરવું છે. અને આપણે આપણી આજુબાજુ બધી છોકરીઓને બી આ વસ્તુની શિક્ષા દેવી બહુ જ જરૂરી છે, બીકોઝ આપણે માસિકના બારામાં વાત કરીશું તો જ લોકોને ખબર પડશે કે આ કંઈ શરમજનક વસ્તુ નથી જેને આપણે ચર્ચા પણ ના કરાય. સો વી શુડ બી વેરી વેરી ઓપન. આપણે એક એટમોસ્ફિયર એવું ક્રિએટ કરીએ જ્યાં લોકો એકબીજાની સાથે નોર્મલી આ વસ્તુની વાત કરી શકે.
So this is it, and this is my presentation, and now I would like ke, you know, people ask me questions. So yes, Smita ma'am. So and yeah, before that, આપણી વચ્ચે જિજ્ઞાસા મેમ છે, જે સુરતમાં ઘણા બધા પ્રોજેક્ટ્સ એને આ બધા કર્યા છે રેન્ડેબલિટીના પાછલા 3 વર્ષથી. તો આઈ વુડ લાઈક હર કે તમે પ્લીઝ તમારા એક્સપિરિયન્સ થોડા શેર કરો. જિજ્ઞાસા મેમ, થેન્ક યુ. અમિષા બેન, રેડ રિવર્સન છે રોટેરી. ડોક્ટર અમિષાજી, માનનીય પ્રેસિડેન્ટ ભાવિનભાઈ, એન્ડ સાથે સ્મિતાજી, भगवान के दिए वरदान को अभिशाप बना दिया है. आदर्श पीरियड प्रथम बार आने घना बदा मैंने प्रश्न पड़े, हल ना थे धर्म ना नाम हूँ जय बहनों साथ વ્યવહાર થતો ત્યારે મને ઘણા પ્રશ્નો થતા, પરંતુ થેન્ક યુ રોટરી એમાં પ્રોજેક્ટ આવ્યો. જાણવા મળ્યું અને આ વર્ષે રોટરીમાં મને આ કાર્ય મળ્યું અને મને ખુબ આનંદ થયો, અને ચોક્કસ આમાં કરીશ. અને વેલ્ડન સખી સ્મિતાજી, કે તમે ખૂબ ટૂંકા સમયમાં એક રેડિયો નેશન પ્રોજેક્ટ તમે હાથ ધર્યો, મને ખૂબ આનંદ થયો. અને ખરા અર્થમાં જોઈએ તો આજે સમાજમાં બહેનોને સાચા અર્થમાં સ્વતંત્રતા થવાની જરૂર છે. આપણા દેશની તો 75 વર્ષ પૂર્ણ થઈ ગયા, પરંતુ સાચા અર્થમાં સ્ત્રીઓ આજે હજી આમાં સ્વતંત્રતા નથી. તો અને ખાસ કરીને જોઉં તો 60-70% બહેનો છે, અને સાચા અર્થમાં એજ્યુકેશન પરિવાર વાળા જે લોકો છે એમાં જ આ ગેરમાન્યતાઓ વધારે ઉદભવેલી છે. તો આજના પરિવર્તન યુગમાં આપણે ધર્મના નામે જે સ્ત્રીઓ ને કહેવામાં આવે છે કે ધર્મમાં આવું કહેવાય છે, અછૂત વ્યવહાર કરવામાં આવે છે, પરંતુ હું સાચા અર્થમાં કહું ને તો મેં એમએ બીએડ મારું સંપૂર્ણ એજ્યુકેશન સંસ્કૃતમાં કરેલું છે. તો વેદો, પુરાણો, શાસ્ત્રો, ગ્રંથો એમાં ક્યાંય આવો ઉલ્લેખ નથી કે આ સમય દરમિયાન બહેનો સાથે અછૂત વ્યવહાર કરો. એ હું ગ્રંથ કોઈ કહે તો હું કહી શકું છું. અને આ સમય દરમિયાન જયારે સ્ત્રીઓ પહેલી વાર પીરિયડમાં આવે છે તો શારીરિક તકલીફો તો થાય છે, પણ સાથે સાથે એ માનસિક પીડાઓ પણ ઘણી અનુભવતી હોય. તો હું કહું છું સાચા અર્થમાં પરિવારનો જો સાથ મળી રહે ને તો બહેનો આજે જે આત્મહત્યાનું પ્રમાણ ઘણે અંશે પણ છે, બીજા ઘણા બધા પ્રશ્નો હોય છે, પણ આમાંથી હળવા થવા માટે બહેનોને પરિવારનો ખાસ જરૂરિયાત છે, માતા બહેનો. એટલે હું એવું કહીશ કે આપણે શાળા કોલેજોમાં અને કરીએ છીએ પ્રોજેક્ટ સાથે સાથે વડીલોમાં પણ કરીએ, વડીલો સાથે પણ, કારણ કે એજ્યુકેશન વાળા પરિવારના જે સુરતના બહેનો છે ને એ કહે છે કે તમે અમારા સાસુને પણ સમજાવો, અમે સમજીએ છીએ, અમારા હસબન્ડ પણ સમજે છે, પણ તમે વડીલોને સમજાવશો ને તો આપણે એક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજાવીશું કે સાચા અર્થમાં શું છે, તો ચોક્કસ આપણે એક એક નામનું પરિવર્તન આપણે લાવી શકીએ. આપણે એક ડગલું બધાએ જેટલા જેટલા લોકો આમાં જે જાણે છે, જેટલા જોડાય છે, એક ડગલું આપણે કહીશું, બધાને વાતો કરશું, તો ચોક્કસ એક પરિવર્તન છે તે આપણે લાવી શકીએ. જેમ પહેલાના સમયમાં સ્ત્રી શિક્ષણ, વિધવા વિવાહ એક એવો શાપ ગણવામાં આવતો, તો એક સારી મહિલાઓ કે જેમ કે આપણે આપણે ઉદાહરણ આપી શકીએ કે અહિલ્યાબાઈ જેવી એક ઉત્તમ સ્ત્રી એમનો વિરોધ કર્યો, એક આગળ લાવ્યા, તો આ પણ એવું જે આને સ્ત્રીઓની જે સ્વતંત્રતા આપણે સાચા અર્થમાં લાવી હોય તો આપણે બહેનો એક આગળ વધીશું, વૈજ્ઞાનિક રીતે સમજાવીશું, તો ચોક્કસ આપણે પરિવર્તન લાવી શકીશું. અને મને ખૂબ આનંદ છે કે મને આમાં કાર્ય કરવાનો અવસર મળ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન સખી સ્મિતાજી, પ્રેસિડેન્ટ ભાવિનભાઈ, રોટરી ગ્રાઉન્ડ ટાઉન, અને થેન્ક યુ સો મચ અમિષા બેન, તમે ખૂબ સુંદર માહિતી આપી, સૌનો ખૂબ ખૂબ આભાર. યસ, થેન્ક યુ જિજ્ઞાસાબેન. ખરેખર જરૂરી છે
કે આજ આપણે એક એન્વાયરમેન્ટ એવું સિસ્ટમ ઊભું કરીએ કે ભાઈ જેથી કરીને જેટલું થઈ શકે, આજે અમારી પાસે ઓડિયન્સમાં તો સ્ટુડન્ટ્સ જ છે, પણ જેમ જેમ એ લોકો બી મોટા થશે, એ લોકો અનુભવ થશે કરશે, તો એ બી બીજાઓને એમના નીચે જે જનરેશન આવતું હશે એમને આ બધા મિથ્સમાંથી ફ્રી રાખશે. કારણ કે હકીકત છે એટલી ફાસ્ટ લાઈફમાં બહુ અઘરું છે કે આવું બધું આપણે કંઈ તમે અમે મૂકી દો સ્ત્રીને મૂકી દો, ઓલરેડી શી ઇઝ અન્ડરગોઈંગ સમથિંગ ફિઝિકલી, ને પછી તમે પાછો એને એ બંદિશોને એવા મનની વાતોમાં મૂકી રાખો કે એના પછી તો એના માટે ગ્રોથ કે કંઈ બી હોય બહુ અશક્ય બનતું જાય છે. એટલે પહેલાંનું આપણું જે સિસ્ટમ હતું કે ભાઈ ચલો ઠીક છે તમે રખાવો છો એ આ એટલા માટે કરાવતા હતા કે સ્ત્રીને થોડું આરામ મળે કે પેલું એ મળે, બટ નાઉ હવે યુ નો ધ હોલ થિંગ હેઝ ઓનલી ચેન્જ, ધ હોલ પર્સપેક્ટિવ હેઝ ચેન્જ. અમીશા, હવે મને તમને એક સવાલ પૂછવાનો છે કે હાઉ સે ફોર એક્ઝામ્પલ કોઈ સ્ટુડન્ટના ઘરમાં આવું આપ છે ટુ અન્ડરસ્ટેન્ડ, યસ વી અન્ડરસ્ટેન્ડ કે ઇટ ઇઝ નોટ ઓફ એની યુઝ કે આવું બધું યુ નો ફોલિંગ ઇન ટુ ઓલ ધીઝ થિંગ્સ ઇઝ નોટ ગોઈંગ ટુ હેલ્પ અસ, ઇનફેક્ટ ઇટ ઇઝ પુટિંગ અસ ઇન ટુ ગ્રેટર ટ્રબલ, બટ હાઉ કેન વી અપ્રોચ આર એલ્ડર્સ એન્ડ હાઉ કેન વી એક્સપ્લેન ટુ ધેમ સમથિંગ? એટલે પહેલા તો આપણે આ સાયન્સ સમજવાની જરૂર છે. ફોર એક્ઝામ્પલ હવે આપણને કહેવામાં આવે છે કે મંદિરે ના જાઓ, બરાબર. હવે આપણે આપણા વડીલને પૂછીએ કે કેમ નથી જવાનું, તો જવાબ શું મળશે કે ભાઈ આપણા મોટા લોકોએ કીધું છે અને એટલે આપણે એમાં નથી જવાનું. બટ એનો રિયલ સાયન્સ જો જાણવો હોય દેન આઈ કેન થ્રો લાઇટ ઓન દેટ. સો અને આઈ વુડ લાઈક કે અહીંયા જેટલા પાર્ટિસિપન્ટ્સ છે એ બી પ્લીઝ તમારા વિડીયોઝ ઓન કરો અને ટોક વિથ મી, અને ઇફ યુ વોન્ટ ધી આન્સર દેન યુ હેવ ટુ ટેલ મી દેટ મેમ વી વોન્ટ ધ સાયન્ટિફિક આન્સર ટુ ધીસ, તો દેન દેર ઇઝ there is point in telling that, right? Yes. Students, please you should ask the questions. You can unmute yourself and please put your questions. Students, any questions regarding કે જે તમે ખાસા વર્ષોથી તમારા મનમાં હોય તમે કોઈથી શેર નહીં કરી શકો, એન્ડ ધીસ ઇઝ ધ પ્લેટફોર્મ, ધીસ ધ ઓપોર્ચ્યુનિટી દેટ યુ કેન ઓપનલી ટોક ઓન એની ટોપિક રિગાર્ડિંગ ધીઝ મેટર્સ. ઓકે, એટલે એકદમ ફ્રીલી એઝ અ ફ્રેન્ડ યુ કેન ટોક, અને એકદમ તમને એકદમ પરફેક્ટ આન્સર, અને જે તમને ખાસું ઇન ફ્યુચર તમારા અને તમારા ફ્યુચર જનરેશન માટે પણ તમને બહુ જ હેલ્પફુલ રહેશે આવા આન્સર્સ. કશે પણ તમે ઇવન તમને ફેમિલી પણ ફેમિલીમાંથી પણ તમે કોઈ આવા આન્સર્સ ઓર એવા રિસ્પોન્સ તમને નહીં મળ્યા હશે. આવા આપણે સાથે જે આજના ડોક્ટર જોડાયા છે તો ઇટ્સ અ વન્ડરફુલ ઓપોર્ચ્યુનિટી. લેટ મી સ્ટાર્ટ મ્યુટ કરીને યુ કેન આસ્ક ધ ક્વેશ્ચન સ્ટુડન્ટ્સ. સુરભી મેમ, લેટ મી સ્ટાર્ટ વિથ ધી પ્લેટફોર્મ ફોર ઓલ. સુરભી મેમ, તમારે મમ્મીને, તમારા વડીલોને, તમારી બહેનોને બધાને ગાઈડ પણ કરી શકો, એમના પણ કોઈ ક્વેશ્ચન હોય એ પણ તમે અહીંયા પુટ કરી શકો છો. આપણે સમજવાનું છે કે મંદિરે શું કામ નથી જવાનું. ઓલ રાઈટ, સો સી, ઘણા બધા વર્ષો પહેલા, એટલે અત્યારે તો આપણે સેનેટરી નેપકિન્સ વાપરીએ છીએ, બટ આની પહેલા આપણે શું વાપરતા હતા? Does anybody know? Can anybody tell me? Smita ma'am, you only start. Pehla shu vaparta tha apne? Apne home made bags j vaparta tha. Eni pehla tamari mummy to shu vaparti hase? Kapdu, cotton kapdu. Right. Have kapdu vap. Pehla mummy kapdu vaparti thi. Eni pehla tame tame tamne idea chhe ke around 500 varas pehla ke 1000 varas pehla log ladies shu vaparti hase? ઇવન આજની તારીખમાં ઘણી બધી ટ્રાઇબલ એરિયાઝમાં લોકો યુ નો થિંગ્સ લાઈક ડ્રાઈડ ગ્રાસ કે એશ કે એવી બધી અનહાઇજીનિક વસ્તુઓ વાપરે છે. ઇવન આજની તારીખમાં તમને ગામડાઓમાં છોકરીઓ સ્કૂલે નથી જતી, ઘણા બધા લોકોને એવું કહેવામાં આવે છે કે ભાઈ આપણી પાસે કંઈ બીજું સાધન નથી, તું એક જગ્યાએ બેઠી રહે, લોહી જયા કરશે અને તારે ક્યાંય જવાનું નહીં, બિકોઝ
કે જ્યારે બ્લડ શરીરમાંથી નીકળે છે, ગમે ત્યાંથી નીકળતું હોય, તમારા માથાથી નીકળે કે તમારા પેટથી નીકળે કે તમારા પગથી નીકળે, ક્યાંયથી પણ શરીરમાંથી જ્યારે લોહી નીકળતું હોય તો એ બહારનું વાતાવરણથી તમને ઇન્ફેક્શન થઈ જશે, રાઈટ? એટલા માટે લોકો એમ કહેતા હતા કે તમે અહીંયા ત્યાં ફરતા નહીં, તાકી તમને ઇન્ફેક્શનથી લેસ એક્સપોઝર થશે અને તમને તકલીફ નહીં થાય. એટલા માટે એમ કહેવામાં આવતું કે દીકરા તું એક જગ્યાએ રહે સો દેટ તું બીમાર ના પડે. એવું નહોતું કે મંદિર ગંદુ થઈ જશે કે અશુદ્ધ થઈ જશે કે રસોડું બગડી જશે. બીકોઝ અત્યારે આજની તારીખમાં બી ઇવન લાઈક ઓલવેઝ મંદિરમાં જે ફૂલ ફળ જે આપણે ભગવાનને ચડાવીએ છીએ એ ક્યાંથી આવે છે? માર્કેટથી આવે છે, બરાબર? હવે એની અંદર શું કહેવાય, જર્મ્સ હોય, માઇક્રો ઓર્ગેનિઝમ્સ હોય છે, જેને જેના કોન્ટેક્ટમાં અગર કોઈ સ્ત્રી આવે તો દેર ઇઝ અ પોસિબિલિટી કે એ બીમાર થઈ શકે છે, બીકોઝ શી ઇઝ બ્લીડિંગ. આપણે જે આપણા વુન્ડ હોય એના પર બી આપણે બેન્ડેજ શું કામ લગાવીએ છીએ? સો દેટ બહારનું ઇન્ફેક્શન એને લાગે નહીં અને આપણું આપણું શરીર સેપ્ટિક ના થઈ જાય, આપણું વુન્ડ સેપ્ટિક ના થઈ જાય, એના માટે આપણે એને બંધ કરીએ છીએ. સો સિમિલરલી જ્યારે શરીરમાંથી લોહી જતું હોય, વજાઇનામાંથી લોહી જાય છે, ઇટ્સ ધ સેમ થિંગ. એ ઇન્ફેક્શન એમાં જઈ શકે છે. એના માટે લોકોને એવું કહેવામાં આવતું કે બાબા તમે લોકો અહીંયા ત્યાં જરા વધારે ના જતા સો દેટ તમને ઇન્ફેક્શન ના થાય. મંદિર અપવિત્ર થાય કે ભગવાનની મૂર્તિ અશુદ્ધ થઈ જાય, આ આપ્યું જ ભગવાને છે આપણને, કુદરતે જ આપેલી વસ્તુ છે, તો એ એ ભગવાન શું કામ આપણાથી ગુસ્સે થવાના હતા? સો દેર ઇઝ નો લોજિક ઇન ધીસ અને સાયન્ટિફિકલી ઇટ ઇઝ નોટ ટ્રુ. બટ અનફોર્ચ્યુનેટલી કારણ કે આ બધી વસ્તુઓ આપણે વાત નથી કરતા, એટલે કોઈને ખબર જ નથી કે આપણે મંદિરે શું કામ નથી જવાનું, આપણે રસોડામાં શું કામ નથી જવાનું. બીકોઝ શાકભાજી પણ ક્યાંથી આવે છે? માર્કેટથી આવે છે, અને એ બધું માઇક્રો ઓર્ગેનિઝમ્સ અને જર્મ્સ એની અંદર હોય છે, અને એને એના કોન્ટેક્ટમાં આવીને જો આપણે બીમાર પડીએ, એના માટે એમ કહેવામાં આવે કે બાબા તું બેસ તારા રૂમમાં, તને જે પણ હશે એ હું આપી દઈશ, બીકોઝ દેટ ઇઝ વન પ્લેસ વિચ ઇઝ પ્રોબેબલી ધ લીસ્ટ એક્સપોઝ. ધ લેસ યુ મૂવ, તમે જેટલું ઓછું મૂવ કરશો એટલું તમને લેસ એક્સપોઝર થશે અને તમને ઇન્ફેક્શન ઓછું થશે. એટલે આ વર્ષો પહેલા આપણા વડીલોએ અગર આ પ્રથા કરી હતી તો એનું લોજિક આ હતું. બટ કરન્ટલી વી હેવ સેનેટરી નેપકિન્સ, વી હેવ મેન્સ્ટ્રુઅલ કપ્સ, વી હેવ પ્રોબેબલી અત્યારના જનરેશનને ધ બેસ્ટ ફેસિલિટી છે જે એ જમાનામાં નહોતી. એટલે જે વસ્તુ ત્યારે વેલિડ હતી એ આ અત્યારના ટાઈમ્સમાં કેટલી વેલિડ છે એ આપણે વિચારવાનું છે. ઇટ્સ લાઈક પોસ્ટકાર્ડ જનરેશનમાં આપણે પોસ્ટકાર્ડ વાપરતા અને આપણે લેટર્સ મોકલતા હતા, હવે આજની તારીખમાં બી તમે એમ જ કહો કે ના ના તું પોસ્ટકાર્ડ મોકલજે મને, ડઝ ઇટ મેક સેન્સ? ઇન એન ઇમેલ જનરેશન વેર એક સેકન્ડમાં અહીંયાથી ત્યાં જ્યારે ટ્રાન્સફર થઈ શકે છે નોલેજ, તો વાય શુડ આઈ યુઝ અ પોસ્ટકાર્ડ વિચ વિલ રીચ આફ્ટર 20 ડેઝ? Does it make sense? It doesn't make sense. Similarly, it's the same thing. કે જે વસ્તુ ત્યારે વેલિડ હતી એ આ કરંટ ટાઈમ્સમાં વેલિડ નથી. એટલે આપણે આ વસ્તુ ઇવોલ્વ વી હેવ ટુ ઇવોલ્વ વિથ ધ ચેન્જિંગ ટાઈમ્સ. અને વી શુડ અન્ડરસ્ટેન્ડ દેટ ધીસ ઇઝ નોટ લોજિકલ એન્ડ ધીસ ઇઝ ડેફિનેટલી નોટ સાયન્ટિફિકલ. અને રિલિજિયસ તો છે જ નહીં કે ભાઈ ભગવાન નારાજ થઈ જશે ને પૂજા બગડી જશે ને રસોડાનું શાક બગડી જશે ને મારી રોટલી. ઇમેજિન કરો હું જો મારા બેસ્ટ મૂડમાં હોઈશ ને તો મારી રસોઈ માઇન્ડ બ્લોઈંગ થશે, અને જો મારું મૂડ બગડેલો હશે ને તો હું મારા પીરિયડમાં બી નહીં હોઈશ ને તો મારી રોટલી બળી જશે કે શાકમાં મીઠું વધારે થઈ જશે. થઈ શકે છે, ઇટ ઇઝ વેરી નેચરલ, એમાં કંઈ પીરિયડને શું લેવા દેવા. સો ઇટ ઇઝ અ માઇન્ડસેટ દેટ નીડ્સ ટુ ચેન્જ. આપણે સમજવાનું છે કે આ કેટલું લોજિકલ છે, યુ નો. એને સિમિલર બીજા મિથ્સ બી એવા જ છે કે અથાણાને નહીં અડવાનું, પાપડને નહીં અડવાનું, પાપડ કાળો થઈ જશે, અથાણું બગડી જશે. તમે ટ્રાય કરજો અથાણાને ટચ કરવાની, કાંઈ થતું નથી. મેં ટ્રાય કરી લીધું છે અને કાંઈ થતું નથી. અને મેં ઘણા બધા સેશન્સ એવા લીધા છે જ્યાં છોકરીઓ બી આંટી મેં ના મેરી મમ્મી કે જબ બહાર જતી હૈ ને તબ છુપ છુપ કે આચાર કી આચાર કો છુઆ થા આચાર બિગડા નહીં. સો મોરલ ઓફ ધ સ્ટોરી, આચાર બગડતો નથી, બટ ધ રીઝન ફોર અસ જે એ લોકોએ કીધું હશે એ એટલા માટે બીકોઝ હ્યુમન બોડી એલ્કલાઇન ઇન નેચર છે, એલ્કલાઇન છે આપણું બોડી, અને આચાર અને પાપડ જે છે એ એસિડિક છે. તો જ્યારે આપણે પીરિયડ્સમાં હોઈએ
ટાઈમે આપણે જ્યારે આપણું ન્યુટ્રિશનલી આપણે લો હોઈએ એ વખતે જો આપણે આવી કોઈક એસિડિક વસ્તુ ખાઈએ તો શાયદ આપણને તકલીફ થશે. એટલા માટે કીધું છે કે બાબા તું આને અડતી નહીં, એટલે અડતી નહીં નો મતલબ એમ નથી કે અથાણું બગડી જશે એટલે અડતી નહીં, તું બીમાર પડશે એટલે અડતી નહીં. કારણ કે આપણે કોઈ પણ વસ્તુ અડીએ તો તરત એને ચાખવાનું મન તો થઈ જ જાય. ઇટ્સ હ્યુમન સાયકોલોજી કે લેટ મી ટેસ્ટ હાઉ ઇટ ઇઝ. બટ અગેન કમિંગ બેક ટુ, તો અમે થોડું બહુત ખાશો તો તમને કાંઈ પહાડ નથી તૂટી જવાનું તમારા પર. બટ ઇટ્સ જસ્ટ સાયન્ટિફિકલી દેટ ઇટ ઇઝ એસિડ એન્ડ યુ આર એલ્કલાઇન એન્ડ યુ આર ન્યુટ્રિશનલી લો, સો દેર ઇઝ અ પોસિબિલિટી દેટ યુ વિલ હેવ ટ્રબલ ડ્યુરિંગ ધોઝ ડેઝ. દેટ ઇઝ વાય ઇટ ઇઝ સેડ કે કોઈ ખટ્ટી ચીઝ મત ખાના, કોઈ એસિડિક ચીઝ મત ખાના. ઇટ્સ દેર ઇઝ અ સાયન્સ, એ વો ચીઝ થોડી બગડેગી. ઇટ્સ નોટ અને અચાર બગડી જશે તો બીજો બી આવી જશે, પણ માણસ બગડી જશે તો એને એન્ટીબાયોટિક્સ લેવી પડશે, કેટલી બધી બીજી દવાઓ લેવી પડશે ઠીક થવા માટે. સો ધીસ ઇઝ ધ સાયન્સ કે વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ કે શું કામ આ કીધેલું હતું. બટ અનફોર્ચ્યુનેટલી આ વસ્તુની ચર્ચા થતી નથી અને લોકોને ખબર નથી કે શું કામ નહીં. બસ મેને બોલ દિયા ના હમારે ખાનદાન મેં પરંપરા હૈ, છૂના મત બિગડ જાયગા, પાપ લગ જાયગા. સો ધીસ ઇઝ ઓનલી બીકોઝ કે એ લોકોની પાસે જવાબ નથી. અને જ્યારે લોકો પાસે જવાબ ના હોય ને ત્યારે ધર્મને એ લોકો વચ્ચે મૂકી દેશે કે એટલીસ્ટ ડરના માયરા લોકો જશે નહીં. બટ ઇટ ઇઝ ઓનલી વિથ ધ પ્યોર પર્પસ ઓફ પ્રોટેક્ટિંગ ધ ગર્લ, ડેફિનેટલી નેવર વિથ ધ પર્પસ કે યુ વિલ યુ નો પૂજા અશુદ્ધ થઈ જશે ને ઓલ દેટ ઇઝ એબ્સોલ્યુટલી અનટ્રુ. સો આના સિવાય બીજા શૂટ, કમ ઓન શૂટ ક્વેશ્ચન્સ, આઈ એમ રેડી ફોર ઇટ. Smita ma'am, are you got your answer? I'm right here. Subina has a question. Students, please put your questions. એટલે તમે બોલો પ્લીઝ અને વિડિયો મૂકશો તમારો તો મને તમારો ચહેરો દેખાશે તો બેટર રહેશે. મેમ, આઈ હેવ અ ક્વેશ્ચન. યા, હુ ઇઝ ધીસ? કે યા, ઇટ્સ ડોક્ટર સુરભી મેમ ફ્રોમ વિમેન એમ્પાવરમેન્ટ સલૂન. અચ્છા, ઓકે, હા, ટેલ મી. Even I also use the menstrual cup. That's very easy, convenient, and in all the perspective as you described. Fantastic. So, and even I have suggested some of my friends and their daughters also to use this. Good job. But thank you. So few doubts I have come across. Like they told, my daughter is not married. It's not safe for her. And before marriage, it will not be convenient for her, and she was scared. How can she use it? Okay. So this was a doubt. Yeah. So let me tell you કે આપણા વજાઇનાના જે મસલ્સ હોય છે, એટલે ઓલું જે હાઈમેન રપ્ચર એન્ડ યુ નો ઓલ ધેટ સ્પાગરાટ એન્ડ ઓલ ધેટ, ઇટ ઇઝ ઓલ બોલીવુડ ડ્રામા. ધેર ઇઝ નથિંગ લાઈક ધેટ. યસ. આપણા વજાઇનામાં, આપણા વજાઇનાના જે મસલ્સ હોય છે, આપણા પીરિયડ્સ જ્યારે ચાલુ થાય ત્યારે એ મસલ્સ રિલેક્સ થઈ જાય છે, બીકોઝ ધેટ હોલ ઓપન્સ અપ અને ધેટ્સ વેન ધ બ્લડ સ્ટાર્ટ્સ કમિંગ આઉટ. તો એટ ધેટ ટાઈમ, અને છે ને, મેન્સ્ટ્રુઅલ કપ્સ માં ત્રણ વેરાયટી હોય છે. ધેર આર થ્રી વેરાયટીઝ ઓફ મેન્સ્ટ્રુઅલ કપ, ધ સોફ્ટ વેરાયટી, ધ મીડિયમ વેરાયટી એન્ડ ધ હાર્ડ વેરાયટી. તો ઇફ યોર ડોટર ઇઝ અનમેરિડ, then you can recommend a soft variety cup to her, because at that time her muscles are very strongly contracted. But as I said, periods ma automatically muscles relax થઈ જાય, એટલે ત્યારે insertion કરવું બહુ જ ઈઝી થઈ જાય છે. એવું કઈ જ નથી કે લગન પહેલા હું એને ના વાપરી શકું, નોટ ટ્રુ, અને એમાં કઈ થતું નથી. હા, ધી ઓનલી થિંગ દેટ યુ હેવ ટુ ટેક કેર ઓફ ઇઝ એ 21-22 યર ઓલ્ડ થઈ જવી જોઈએ, 13 યર ઓલ્ડ 14 યર ઓલ્ડ થઈ, બીકોઝ ત્યારે બોડી ગ્રો થતું હોય છે. 21 ઇઝ દેટ ઇઝ વાય લીગલ એજ ઓફ મેરેજ ઇઝ 21. વાય? બીકોઝ હ્યુમન બોડી હેઝ કમ્પ્લીટલી ગ્રોન, એન્ડ સો એના પછી ઇન્સર્શન બીકમ્સ ઇઝી અને કોઈ પ્રોબ્લેમ નથી થતો. અને આઈ હેવ અ લોટ ઓફ અનમેરિડ ગર્લ્સ આઈ નો હુ આર યુઝિંગ મેન્સ્ટ્રુઅલ કપ્સ એન્ડ દે આર વેરી વેરી કમ્ફર્ટેબલ, એટલે દેર ઇઝ નો પ્રોબ્લેમ એટ ઓલ એઝ ફાર એઝ યુઝિંગ ધ મેન્સ્ટ્રુઅલ કપ ઇઝ કન્સર્ન્ડ. એન્ડ ઇન ફેક્ટ
It's okay. Thank you. Ma'am, can it be used while IUD is insert? Yeah. Already insert. Yeah. No problem. Okay. Thank you, ma'am. Yes, any other girls? Students come forward, many questions, any doubt? Or maybe some elders also who want to break the ice, because I told you now, menstruation na barama vaat karvama pan loko ne problem thai chen. So we have to set an example. So if you have some other questions, please go for it. Some ants from Rotary have also joined, some Rotarians have also joined, so if they have any question, then please feel free to ask. Yes, yes, please. Oh, but anybody on this platform right now, free to ask whatever they want. If there are boys who want to ask also, please ask. Because there are, I will share one experience with you. I had taken a session with one of the schools where there were boys, and after the whole session is over, the boys are coming and telling me, आंटी हमको बात तो करना है लेकिन हम बात करने जाते हैं तो मम्मी बोलती है आ तारे कई चर्चा करवानी बात नथी तू अहीं थी निकल आ तारो विषय ज नथी सो बिचारा छोकरा ने मदद करवी होय छे तो पण ए लोकोनी साथे कोई व्यवस्थित रीते बात नथी करतू अने मारी एवी एक यू नो आई हैव दिस प्रपोजल टू मेक टू ऑल द पीपल सिटिंग इन दिस प्लेटफॉर्म ओवर हियर Start talking to your boys about periods. Tell them that at when they are around 15 year old, they are definitely at least alopecia sense hoye chhe. And surely they have curiosity ki ye periods kya hota hai, ye ladki kyun itna gussa ho rahi hai, kya chokri kem mari sathe sarkite baat nahi karti, ke mari mummy kem gusse thai chhe. See, there are many things that they need to know. And tame jo alopecia ni sathe vyavasthit rite baat karso to te alopecia ahiya tya bija questions gotva nahi jaye. ये लोग एक्सपेरिमेंट्स नहीं कर से द मोस्ट ऑफ द क्राइम्स दैट आर हैपनिंग टुडे इज बिकॉज़ बॉयज आर लेस इनफॉर्म्ड એટલે प्लीज स्टार्ट टॉकिंग टू योर बॉयज बॉयज नीड टू नो के एक छोकरी ना बॉडी माथी लोही जलसे चार पांच दिवस एने हार्मोनल सु केवाय एनी सिस्टम ने कारणे एने इमोशनली भी ए डिस्टर्ब रहेसे तो ए वक्ते एना थी गुस्सो थवो एना करता इट इज बेटर के तमे एने यू नो लेट हर स्पीक एंड बी काइंड टू हर बी कंसिडरेट दैट शी इज नॉट फिजिकली ओके एंड आई नीड टू टेक केयर ऑफ हर इफ यू टेक केयर ऑफ द गर्ल शी विल नेचुरली बिहेव नाइसली विद यू शी इज नॉट मैड that she'll all of a sudden start screaming at you. So, but ena mate ek informed parent is going to be able to talk to their children. So, mari to evi je ek appeal che ke ahiya jetla bhi loko che, please tame kale savare jyare parents bano, to tamari sathe je pan thayu che, e vastu pachi repeat na thai, eni javabdari tamari che. Ane purpose of Red Revolution is that only, ke this has to stop. This discrimination, this behavior has to stop, and who will stop it? We have to, as informed people, we have to stop this. So tomorrow when you become parents, please start talking to your girls. Don't treat them so badly. Ahiyan nahi aati, ahiyan nahi aati, aam nahi karti. It is not right, because she is already physically suffering and tame ne mentally evi rite am untouchability bichara gandhi ji ketla varsho pehla untouchability mate fight karta hata ane atyare 21mi sadi ma pan chokriyo sathe evo j vyavhar thai che, which is not correct. Etle apde aa vastu samajvani jarur che ke aa kai bimari ke rog thodi che ke ene chhui jaso to tamne kai thai javanu che. Etle aa vastu jyan sudhi apda magaj ni andar nahi utarse, jyan sudhi apde convince nahi thaishu, ત્યાં સુધી આ બધી પ્રથાઓ ચાલ્યા જ કરશે. અને રીઝન શું? મારા વડીલોએ કીધું, મારી મમ્મીએ કીધું, એની મમ્મીએ કીધું, એની મમ્મી. અરે બટ દેર હેઝ ટુ બી અ સ્ટોપ સમવેર નો. સો પ્લીઝ બ્રિંગ સાયન્સ એન્ડ ટોક એન્ડ અન્ડરસ્ટેન્ડ કે આ શું કામ નહોતું થતું અને હવે એ વેલિડ છે કે નહીં, એ આપણે બહુ જ શું કહેવાય સાયન્ટિફિકલી સમજવાની જરૂર છે. Very well explained, no, Dr. Amisha. You're really doing a good job, because it's basically all about, you know, bursting every myth. What was the case? The mindset. Hu aji pan e j kahun chu ke vichar ne sudharishu to aapnu jivan sudhri jase. Kai rasoi nathi bagadti, magaj bagadela che, etle rasoi bagadi jaye che.
એટલે મગજ ને ઠેકાણે પાડો તો બધું ઓટોમેટિકલી ઠેકાણે પડી જશે. શેની રસોઈ બગડતી હતી? મસ્ત સાંભળો, તમે શ્રેયા ઘોષાલ ને લતા મંગેશકર ને અરિજિત સિંહ ને સાંભળો, તમારી રોટલી મસ્ત બને કે ના બને જોઈ લો, ગેરંટીડ છે સારી બનશે. બટ તમે કોઈક ની સાથે ઝઘડો કર્યો અને કોઈક તમે કે અહીંયા નહીં આવતી ત્યાં નહીં આવતી, તો પછી યાર બિચારું માણસ, માનસિક રીતે ત્રાસિત માણસ સરખું રસોઈ પણ નહીં કરી શકશે. So, glass છૂટી જશે હાથમાંથી, ફૂટી જશે. એટલે ઇટ ઇઝ કોમન સેન્સ, યુ નો દેટ ઇફ યુ આર ઇન અ ગુડ મૂડ તમારું બધું જ સારું થશે, અને જો તમે ગુડ મૂડમાં નહીં હશો તો તમારી સારી વસ્તુ પણ બગડી જશે. સો આ છે. અને મારી તો એવું છે કે યુ નો ફાધર જે બી છોકરીઓની સાથે, યુ નો મારી આ હું મારું એક્ઝામ્પલ કહીશ, મારા ફેમિલીમાં મારા ફાધર ડોક્ટર, અને મારી મમ્મીએ મને આ કીધું, પપ્પાને નહીં કહેતી. હા અરે પપ્પાને નહીં કહું તો કોને કહું? મારા પપ્પા ડોક્ટર છે, મને તકલીફ થાય છે તો હું મારા પપ્પા સાથે વાત નહીં કરું, તું કોની સાથે વાત કરીશ? સો ધીસ ઇઝ સો કોમન. હું જ્યારે નાની હતી ત્યારે મારી સાથે બી આવું જ થયું છે, અને લેટર ઓન મને સમજ પડી કે આટલો મોટો હવો બનાવવાની શું જરૂર હતી ભાઈ. વાય સચ અ બિગ હ્યુ એન્ડ ક્રાય ફોર સમથિંગ વિચ ઇઝ સો નેચરલ? જો મને પીરિયડ નહીં આવશે, અને હા ધ બેસ્ટ પાર્ટ ઇઝ મને પીરિયડ ચાલુ થયું 15, એટ ધી એજ ઓફ 15, ઓકે, વેન આઈ ફિનિશ્ડ માય બોર્ડ એક્ઝામ્સ. તો માય મધર વોઝ ઓન ધ ગેસ કે આને કેમ પીરિયડ નથી આવતું, પીરિયડ, એન્ડ આઈ ડિડન્ટ ઈવન નો વોટ શી ઇઝ ટોકિંગ બીકોઝ શી નેવર ટોલ્ડ મી. શી સેલ મી તને બધું ઠીક છે? મેં કીધું મને બધું ઠીક છે. ધેન શી સેઇંગ તો પછી કેમ નથી? મેં કીધું વોટ ઇઝ પીરિયડ પહેલા ઈ તો કે. તો ધ ફર્સ્ટ ટાઈમ વેન આઈ ગોટ માય પીરિયડ્સ ધેર વોઝ બ્લડ કમિંગ આઉટ, આઈ થોટ આઈ હેડ કેન્સર. ઇમેજિન અ 14-15 યર ઓલ્ડ ગર્લ હુ ડઝન્ટ નો એની સડનલી સ્ટાર્ટ બ્લીડિંગ. I was like, Mom, I think I'm sick. You need to take me somewhere. She said, what happened? So I said, jo, abhi te lohi nikle chhe. Okay, achha, achha. She took me, tarat in the bathroom. She is giving me one cloth and she told me, chal, paper, and have koi ne kahin keti ne. I was like, what? First, you tell me what is happening. So, this is the way a girl is being treated. Chori chupe, bathroom na kai jao, chori chupe, ne kapru. What is this chori chupi, Rev? What did I do that you're treating me like this? But this is a reality and this is what every girl is facing. I'm sure 70% of the audience who is listening to me right now is also must have experienced this. Yes. Exactly. કેવી રીતે કરશે યાર? ડૂબી જશે બચ્ચું. એને કયો તો સહી કે શું કરવાનું છે? You cannot expect her to know it without telling her, જા વાપરી લે. અરે વોટ વાપરી લે અને શું કામ વાપરી લે? So, આ તો fortunately I did medicine and I came to know કે ઓહો this is nothing to be so scared about. But otherwise I would also be in some confusion for 40 years of my life. I was like, ये चल क्या रहा है मेरे साथ? And after shaadi, I will come to know, abhi to bachcha bhi ho gaya. So, this is stupid. But unfortunately, it is a truth that we all are facing. We don't even know how we conceive also. Half of them don't know that a woman's body has 3 holes and a man's body has 2 holes. Can you believe it? This is a fact. And this is a real-time thing. A 65-year-old lady is telling me, Madam, hum menstrual cup dalenge, toh fir hum urine kahan se karenge? I was like, what? This is true. And I am not making up stories. એટલા બધા સેશન્સ લીધા છે મેં, સાસુઓ સાથે બી સેશન્સ લીધા છે. મેં કીધું, બેન તે બચ્ચા પેદા ક્યાંથી કર્યા? શાયદ એને ખબર એ નથી, એ તો ડોક્ટરે કર્યા હશે. એટલે એને એ બી નથી ખબર કે એના બોડીમાં 3 હોલ છે અને માણસના બોડીમાં 2 હોલ હોય છે. એટલે મેં કીધું છે ને, યુરિન અને સ્ટૂલની વચ્ચે એક 3rd હોલ હોય છે જેની અંદર તમારે. અચ્છા, એસા હોતા હે ક્યા? This is the fact. And then she said, can I tell my daughter to? I said, of course, please go and tell her to use it. નહીં, અભી મુજે તો પીરિયડ આતા નહીં, એટલે મુજે તો અભી વાપરને કી કોઈ જરૂરત નહીં હૈ, લેકિન મેરી બેટી તો કર સકતી હૈ ના? મેં કીધું, ઓફ કોર્સ કર સકતી હૈ, ક્યું નહીં કર સકતી હૈ? So that was probably my mother's generation, probably they didn't know what was there in their body, but today I'm sure they know. But
this is a fact that is happening even today. Like, it's like, oh man, what are you talking? You're 65 year old, you have grandchildren, you don't know. So, and this is ignorance, and the only reason for this is we don't talk with each other. True, ma'am, absolutely true, right? I also come across with some my village relatives, and when I discussed with them, say, have you seen the movie when it was like the movie, the Padman movie? When I discussed with some of my relatives, have you seen the movie? Such a wonderful work, such a wonderful initiative. That's a real life example. So everybody was looking at me and, oh, kahi movie ni baat kare. It's like that. चुप थे जा बदा सामने नहीं बोला यू मने like that I expect I receive these expressions. Absolutely. So I was surprised. So in which world they are living? Yeah. अरे the best part is the product Whisper. It is named so beautifully. Yes. It's on our psyche. Oh, you're supposed to only whisper about this. That's why you use Whisper. What nonsense! But they are playing with our psyche, and they are using our psyche to name products for menstrual hygiene. Come on, man. Why Whisper? Can't I talk with my friend? Can't I talk with my mother? Can't I talk with my father? Why can I not talk with my father? Why can I not talk with my brother? How will my brother know what it is tomorrow when my brother gets married and he has a wife? So what, the wife, is it the duty of the wife to educate the husband? You know, avirte amne period thai ne avirte abadu thai. I mean, it's science. They better know it, and we should do it in school and college instead of one fine day discovery by wife from mother from discovery by husband from wife. Yeah, it's something that we need to think about. This is very serious, but we don't address these things, and we just talk about nonsense all the time, just silly forwards on WhatsApp, and God knows what and all we sit and forward. Why don't we forward science? True, man. Just like this, the Fair and Lovely fairness cream, the name exactly. Is changed. Exactly. Fair and Lovely. Yeah, so that this Whisper name has to be changed. This has to be sued. Na kem kaadi chokri beautiful na hoy sabhi. Kaadi chokri beautiful na hoy. Kona ki duje bhai. Ki gori chokri beautiful hoy. Are Britishers aavi ne kahi didu e loko gora gora etle apne gora gora revanu em. E loko temperate zone ma che, apne torrid zone ma che, to obviously apne kaada revana. To Africa ne to bichara hai to atmahatya j kari levani janta j. Silly, but we see some of us who understand this need to talk about it, no? That's why Red Revolution, I mean, you know, that was the whole purpose of beginning Red Revolution, because when I saw that Pinky Ben is, you know, she was the district governor, I was like, man, there is no better time to launch Red Revolution, because only she will understand being a woman. Any other man, when I talk to her, they will look down and not even look at me in the eye as if I'm talking God knows what. So it was difficult for me to actually put this on the district level also, but I had to fight, I had to talk, I had to make it verbal. So that's what each one of us has to do. Our role is to make menstruation a conversation friendly topic and not something that we have to be embarrassed about. I would really like more girls to, you know, put on their videos and talk with me, because I am sure they have many questions. But please, tame tamari sharam ne chodo. This is a good time to speak and try to, you know, remove your myths. Students, put your video on, audio on, and you can easily put your questions freely without any hesitation. Let me tell you, last week I had a session with 6th and 7th standard children, ma'am, and they were so good. Ma'am, I want to ask, you know, so, and then after that I had a session with 9th and 10th. So the questions became less. And now these are college children, they are to ekdam complete silent mode only. So as we grow older, apni sharam ne apno dar ne badhu vadva lage che. Ne jetla apne nana hoye ne khullo bindas. Madam, what is the menstrual cup? Madam, why is my blood impure? My mummy told me that my blood is impure. Gandu loy nikri jai. You know, this is what is told to most of the girls. I can give you one very good real time story which happened.
in one of the schools where I went, and one girl is telling me, મારી મમ્મીએ મને એમ કીધું કે તમે લોકો છે ને જે બધું જંક ફૂડ ખાવ ને વડાપાવ ને બર્ગર ને સમોસા ખાવ ને એનાથી તમારું લોહી ગંદુ થઈ જાય અને એક મહિના પછી બધું ગંદુ લોહી નીકળી જાય. આઈ વોઝ લાઈક રીલી? મેં કીધું તારો ભાઈ જે વડાપાવ ને બર્ગર ને સમોસા ખાય એનું ગંદુ લોહી ક્યાં જશે? તો તારું તો ચાલ નીકળી ગયું ને તું પ્યોર બી થઈ ગઈ, તો તારો ભાઈ તો આખે આખો ઇમ્પ્યોર છે, તો એને તો અડવું જ ના જોઈએ આપણે. તો કે હા, એ તો મેં વિચાર્યું જ નહીં. મેં કીધું હા જઈને પૂછ જે મમ્મીને કે મારો ભાઈ તો મારથી વધારે ગંદો. સો ધીસ ઇઝ, આવી રીતે આવી સ્ટોરીઝ બનાવે લોકો મધર્સ બચ્ચાઓને કહેવા માટે. કાંઈ પણ ઉલ્લુ બનાવવાના નામ પર કાંઈ પણ. વી આર સો ક્રિએટિવ ઇન સ્ટોરીઝ, કુછ ભી બોલ દેંગે હમ લોગ. સો ધીસ Dr. Amisha, you're very very frank and open, and what is the need, you know, this is the need of this session, that you just speak out so that it inspires us. Because even I am a mother, but I will tell you, there are some things which I generally don't like to speak openly in front of my in-laws or in front of my parents. Something I don't want to discuss, I don't want my children to discuss about. Yeah, so now I will tell you one more thing, ma'am. See, Smita ma'am, it's a very valid question. હું તમને મારું જ એક્ઝામ્પલ આપું છું. મારા મધર ઇન લો ને પણ આ બધી, વી આર ફ્રોમ અ જૈન ફેમિલી, ઓકે? એટલે એ લોકો એ દેરાસર જાય તો મને એમ કે તું મારી બાજુ આવતી નહીં, તું મને ઓળખતી નહીં, અને આમ એકચ્યુઅલી આમ ફેંકીને સામાન આપે કે આ લઈ લેજે. લાઈક વોટ? બટ ધેન સી, શી ઇઝ માય મધર ઇન લો. I tried to explain to her, but she was like, હા હા, એ તો તમારું નવું જ્ઞાન, અમે તો બધા મૂરખ ને એવું બધું. She started telling me that you think you are too educated, you keep your knowledge to yourself. So I said, fine, not a problem. See, I don't want to argue with her. I tried to explain it to her, she doesn't understand. But I have told my daughter, I said, દીકરા તું બધું જ કરી શકે છે, તું બધું જ, તારે જ્યાં જવું છે તું જઈ શકે છે, મંદિરે પણ જા, તારે રસોઈ કરવી હોય તો બી, તું થાકી જાય તો તું આરામ બી કર, તું મને કહી દે કે મમ્મી આજે મારાથી નથી થતું, તો હું એ પણ તું ના કર. બટ તારા પર કોઈ પ્રેશર નથી કે તું ગંદી છો, અને તારે, હું એને એવું નથી કહેતી. એટલે સી, એઝ અ મધર આ મારો રોલ થાય કે હું મારી દીકરીને એ બધી વસ્તુઓમાંથી ના પાસ થવા દઉં કે જે મારી મધર ઇન લો એ જે મારી સાથે કર્યું, કે જે મારી મધરે બી મારી સાથે કર્યું, કે ના તને કીધું ને અહીંયા નહીં જવાનું. ધેર યુ વોન્ટ બિલીવ મી, ધેર વર સમ ગર્લ્સ હુ આસ્ક્ડ મી કે મેમ અમારે ઘર મેં તો દાદીને એસા બોલા કે ભગવાન કી મૂર્તિ મોબાઈલ ફોન પે ભી નહીં દેખની ચાહીએ. આઈ વોઝ લાઈક રીલી? ભગવાન કી મૂર્તિ, ભગવાન કા ફોટો મોબાઈલ પે ભી મત દેખો. આઈ વોઝ લાઈક ગોડ. સો સી, આઈ એમ નોટ ટ્રાઇંગ ટુ સે કે તમે ઘરમાં જઈને ઝઘડા કરો, બટ જ્યારે તમે પાવરફુલ પોઝિશનમાં આવો તો તમે સી ટુ ઇટ કે તમારી વહુઓ સાથે, તમારી દીકરીઓ સાથે એ બધી વસ્તુઓ ના થાય જે તમારી સાથે થઈ. કારણ કે તમારું તો ચલો હવે 50 વર્ષ થઈ ગયા, પતી ગયું, હવે એમાં તમે કંઈ બહુ સુધારા કરી નથી શકવાના. સો દેર આર સર્ટન લિમિટેશન્સ, અને એ માણસ સમજવા જ ના માંગતું હોય તો તમે એને કેવી રીતે સમજાવવાના હતા? પણ તમને જ્યારે જેટલું સમજાઈ ગયું છે તો તમારી ફ્યુચરને તો તમે બેટર કરી શકો ને. તમારું પાસ્ટ તો પતી ગયું, ચલો જવા દો, અને તમે તો ડીલ બી કરી લીધું જેમ તેમ ડાયા ડાયા થઈને કે હા હા હું નહીં આવું ને હા હા હું નહીં કરું. હું તો મારી છોકરીઓને એ પણ કહું છું, તમારી મમ્મી એમ કે ને નથી આવવાનું નથી જવાનું, તો તમે રૂમમાં બેસો, મ્યુઝિક સાંભળો, ડાન્સ કરો, એન્જોય યોર સેલ્ફ, કે તમે કોઈ પાપ નથી કર્યું. સો એ લોકો કહે છે મંદિરે નહીં આવતી પૂજા, ડીલ નહીં જતી મંદિરે, શું એમાં ઓછું થઈ જવાનું? હા, પણ જયારે તું મધર થઈ જાય ત્યારે તું સી ટુ ઇટ કે તું તારી છોકરીને આ બધું ના કરતી. એટલું તો આપણે કરી જ શકવાના છીએ ને વેન વી આર એટ અ કંટ્રોલિંગ પોઝિશન. સો ઇટ્સ ઓલ અબાઉટ કંટ્રોલ ઓવર હિયર, હુ કંટ્રોલ્સ. અને આપણે ઇન્ડિયન ઓલામાં સી ઘણી બધી શું કહેવાય, વડીલોને બી આપણે ઘણું રિસ્પેક્ટ આપતા હોઈએ છીએ. એ લોકોની વાતો આપણને ના ગમતી હોય તો પણ આપણે માનીએ છીએ, બીકોઝ એ આપણા સંસ્કાર છે. તો હું એમ નથી કહેતી કે તમે જઈને ઝઘડા કરો એ લોકો સાથે, નહીં. આપણા સંસ્કાર કહે છે કે મારા વડીલ ખોટા બી હશે તો બી મારે એ લોકોની સામે આર્ગ્યુમેન્ટ કરવાની કઈ જરૂર નથી. બટ હું જ્યારે કંટ્રોલિંગ પોઝિશનમાં આવું નહીં કરીશ. દેટ ડેફિનેટલી કેન બી ડન. સો ધીસ ઇઝ વોટ વી કેન ડુ એટ બેસ્ટ. આઈ મીન, વી ડોન્ટ વોન્ટ ટુ સ્પોઇલ અવર હાઉસ એટમોસ્ફિયર ફોર એની રીઝન, રાઈટ? તો એ લોકો કે નહીં જવાનું, તો નહીં જતા. ઘરમાં બેસીને એન્જોય કરો, આઈસ્ક્રીમ ખાઓ, મજા કરો, મ્યુઝિક સાંભળો, ચિલ યાર, એન્જોય યોર લાઈફ, બીકોઝ ધીસ ઇઝ વન લાઈફ, યુ ડોન્ટ ગેટ અનધર લાઈફ. તો સિટિંગ એન્ડ યુ નો
વરી કે હાય હાય મને તો આવું થાય છે ને મારી સાસુ તો અરે કરે તો કરે ભાઈ એની અક્કલ એટલે એવું કરે છે પણ તું તારા રૂમમાં તો કઈ બી કરી શકે ને કોણ તને ના પાડે છે એન્જોય ત્યાં તો કર હું બી જો બેઠા બેઠા હવે તો આજકાલ તો કેટલું બધું છે આપણી પાસે ઓન ધ ફોન ફિંગર ટીપ વી હેવ સો મેની થિંગ્સ એટ અવર હેન્ડ્સ પહેલાના જમાનામાં તો એ બી નહોતું સો યુ નો ઇટ્સ ઓલ અપ ટુ અસ Absolutely, absolutely agree with you, Dr. Amisha. It's only about, you know, developing that mindset. Yeah, and if you have sons, no, if you have sons, please talk to them. 15 વર્ષ ના થાય પ્લીઝ સ્ટાર્ટ એડ્યુકેટિંગ ધેમ કારણ કે જો 10th સ્ટાન્ડર્ડ માં રિપ્રોડક્ટિવ સિસ્ટમ સાયન્સ માં આવે જ છે તો એ બચ્ચું ક્યુરિયોસિટી તો થવાની છે કે આ ઓવરી શું છે અને આ બચ્ચું કેવી રીતે પેદા થાય ને એગ ક્યાંથી આવે ટોક ટુ ધેમ વી આર ઓલ એડ્યુકેટેડ પીપલ આપણે જો વાત નહીં કરશું તો શું એ આરએનડી કરશે કોઈ બીજી છોકરી પર જઈને એની ફ્રેન્ડ્સ ને પકડશે લાવ ચાલ મને જોવા દે શું થાય છે સી ઇટ ઇઝ નેચરલ ઇટ્સ હ્યુમન ટુ યુ નો ક્યુરિયોસિટી ને તમે સેટિસ્ફાય કરવાની બહુ જ બધાને ક્યુરિયોસિટી હોય પણ એનો જો તમે એઝ એન એડલ્ટ જો તમે એને વ્યવસ્થિત આન્સર આપશો તો એ અહીંયા ત્યાં નહીં ફાફા મારશે એટલે એઝ અ મધર એ આપણી ડ્યુટી બની જાય છે કે તમે તમારો છોકરો 15 વર્ષનો થઈ ગયો છે તમારે એને શીખવાડવું પડશે કે ભાઈ છોકરી સાથે આવી રીતે આ બધું નેચરલી થાય તો ત્યારે એ છોકરીને સંભાળવાનું છે ના કે એની મજાક ઉડાવવાની છે હા અગર એનું સ્કર્ટ સ્ટેન થઈ ગયું તો હેલ્પ હર ગેટ અ પેડ ફોર હર ફ્રોમ સમવેર સી ટુ ઇટ દેટ શી ઇઝ કમ્ફર્ટેબલ ટેક હર ઇન અ રિક્ષા ફોર ડ્રોપ હર હોમ દેટ ઇઝ સમથિંગ ઇન્સ્ટેડ ઓફ સિટિંગ એન્ડ લાફિંગ હે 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 તેરો સ્કર્ટ બિગડ ગયા વોટ નોનસેન્સ ઇઝ દેટ That is only because we have not talked. You know what I tell very commonly to everybody? We are focusing so much on beti bachao and beti padhao that beto ko to sab bhuli gaye hain. Bete bichare jhangliyon ki tarah bade ho rahe hain na kisi ko pata bhi nahi hai ki ladkon ko ye bhi nahi pata hai ki ladkiyon ke sath kis tarah se behave kiya jata hai. And this is all the fault of the mother, I say. This is all the mother's fault. It is the mother who has to talk to her son and tell her that this is not the way you talk to the girl. This is not the way you behave with her because she is in trouble. She is in physical trouble. And instead of helping her, you are making fun of her. Boss, you are not supposed to do that. And if you are my son, you will not do that. Tell him that this happens to me also. I also bleed. And because of my menstruation only you are there in this world. Without my period you would not be there in this world. So you better learn to respect me and respect this phenomenon. And this is just one to one. એક માં એક જ છોકરાને કહેવાનું છે ક્યાં આપણે જઈને સેશન લેવાના હતા છોકરા સાથે એટલું તો આપણે કરી જ શકીએ ને આપણા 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 બચ્ચાઓ એટલા તો આપણા કંટ્રોલમાં છે જ કે આપણી વાત માનશે એટલે આપણે પહેલા તો એ ડર આપણી અંદરથી કાઢવાનો છે કે ના હું મારા છોકરા સાથે વાત કરીશ હું મારા છોકરાને કહીશ કે દીકરા આ બધું નેચરલ છે અને આ સાયન્સ છે અને આ કુદરતે આપેલું છે એટલે આ તો થવાનો જ છે એને બી મુસ્ટાચ આવે છે એને બી નોક્ટર્નલ એમિશન્સ થાય છે એને કેમ કોઈ વાત નથી કરતું એના એની સાથે બી તો કેટલા બધા ચેન્જીસ થાય છે કેમ આપણે વાત નથી કરતા એની સાથે કે આ બધું તને થશે Nocturnal emissions thase tane ratna because you are growing. This is all natural. Masturbation karvanu man thase. This is all so natural, but we have to talk with them. They don't have to look on some silly porn site to understand what is sexual education. It is our fault. It's a fault in our kya bolte hain the societal taboo that is there. Oh, don't talk about this. No, you are the mother, you gave him birth. You have full right to tell him everything that you know. And whatever you don't know, please consult some science teacher or some doctor or anybody who knows about it. Ke bhai aa shu che please amne samjhao. Because not necessary. Have aa to main science karyu chhe etle mane khabar chhe. Pan main arts kariyo hot ke main commerce kariyo to mane na khabar padte ke aa badhu shu chhe. તો જો મને ના ખબર હોય તો મારે કોઈ ઇન્ફોર્મ પર્સન પાસે જઈને વાત તો કરવી પડશે ને આઈ કાન્ટ ડિપેન્ડ અપોન સમ સિલી ઇન્ફોર્મેશન વિચ ઇઝ કમિંગ ઓન ઇન્ટરનેટ આઈ ડોન્ટ નો વિચ સાઇટ દે હેવ ઓપન હાઉ ડુ વી નો વિચ ધેર ઇઝ સો મચ ટ્રુ થિંગ્સ ઓલ્સો એન્ડ સો મેની ફોલ્સ થિંગ્સ ઓલ્સો ઓન ધ ઇન્ટરનેટ તો હુ વિલ ડુ ઇન્ટરનેટ પોલીસિંગ ઇન્સ્ટેડ ઓફ દેટ ગો ટુ એન ઇન્ફોર્મ પર્સન એન્ડ ટોક નો સો ઇટ ઇઝ અવર રિસ્પોન્સિબિલિટી એઝ મધર્સ ટુ ડુ દેટ
And I would also appreciate if we make our husbands also comfortable. Ke baba baat kar. काल सवारे हूँ मार्केट गई के हूँ कहीं आमते हम गई ने मारी छोकरी ने तकलीफ थसे तो तू शू करीस तारी छोकरी क्या जसे तारे एटलीस्ट एने कम्फर्टेबल बनावा जेटली तो नॉलेज तारा में होवी जोई से तो ए भी जवाबदारी आपनी थई जाय छे यस हु वाज समबडी वाज आस्किंग मी सम क्वेश्चन I think now there is no more question that is there from the students, but yes. Okay, so I hope it has helped you all, whatever I have spoken. There is no doubt about this. Hello. Yes. Isha. Hello. Please speak. Yes, ma'am. What is the logic behind that after 3-4 days we need to wash our hairs? Because we haven't washed our hair for 3-4 days, so oil chipki thai jaye, to pachi kaise dho. Now you have to ask me the question, why do we not wash during our periods? That's the right question. Yes, ma'am. Yeah, so the question, the answer to this is, ke jyare same chhe beta, jyare apne nahava jaiye chhe, tyare apne jyare body ne hair ne saaf kariye chhe, to, there is, our hair is maximum exposed to the atmosphere ane etle kevama aave ke tu pehla nahi le ane pachi 4-5 divas na nati karan ke tyare there is a possibility ke bahar na microorganisms ne germs tamari andar jai sake che etle tamne takleef thase etle ke 3-4 divas tame na nata tamaru period pati jaye pachi tame head bath lejo get it because bija akha sharir par to apne clothes hoy che etle bahu vandho na aave but hair is the most exposed part of the body and there is microorganisms and germs similar to the shakbhaji and the full fall whatever which I was telling for the temple and the kitchen same logic applies to the hair also because that is the most exposed portion jene apne cover nahi karta etle e loko em ke bhai tyare tu 3-4 divas mathu na dhoti so that tane taklif na thai tame dhovo to kai scientifically The scientific logic is this only કે તમને ઇન્ફેક્શન ના થાય એટલે એમને એટલે કહે છે કે તમે માથું ના ધોતા પછી તમારું પીરિયડ પતી જાય પછી બ્લડ લોસ બ્લડ નીકળતું નથી એટલે ઇન્ફેક્શન નહીં જશે એટલે તમે પછી માથું ધોઈ શકો છો આર યુ ગેટિંગ ઇટ યસ મેમ યા એની અધર ક્વેશ્ચન એની ક્વેશ્ચન કોઈને સવાલ પૂછવો છે એની અધર ક્વેશ્ચન ડિયર સ્ટુડન્ટ્સ તમને લાગતો હોય કે પૂછવા જેવું તો ભલે તમે વિડીયો ઓફ કરો કે ઓન કરો બસ સવાલ ચોક્કસ પૂછી લો ઓકે આઈ થિંક ધેટ્સ ધ ક્વેશ્ચન ધીઝ વર ધ ક્વેશ્ચન ધેટ સ્ટુડન્ટ્સ આસ્ક્ડ મેમ યસ યા પ્રિયર થિયરી ગર્લ આલાને મારા પેટમાં બહુ દુખે એને કારણ શું છે હોય છે ओके सो नाउ लेट मी टेल यू वन मोर थिंग कि पीरियड्स ने इरेग्युलर થવાના ઘણા બધા કારણ છે એક તો વેધર ની લીધે ભી થઈ શકે કે તમે ઠંડા સીઝન માં થોડું ડિલેટ થશે સમર સીઝન માં થોડું ફાસ્ટ આવશે કે તમે કઈ સ્પાઈસી વસ્તુ ખાઈ લીધી હશે તો ભી ઇરેગ્યુલર થઈ શકે કે કઈ યુ નો કઈ ઠંડી વસ્તુ ખાધી હશે તો ડિલેટ થઈ જાય કઈ ગરમ વસ્તુ ખાધી હોય તો જલ્દી આવી જાય તમારો એક્ઝામ નો સ્ટ્રેસ હશે તો ભી તમારા પીરિયડ્સ આગળ પાછળ ડિલે થશે સો ધેર આર મેની રીઝન્સ ફોર ડિલેડ પીરિયડ્સ ઓર જલ્દી આવવાનું પીરિયડ્સ અને ધી મોસ્ટ કોમન નાવ ડેઝ આઈ હેવ સીન ઇઝ પીસીઓડી વિચ ઇઝ પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ જેની કારણે ઘણી બધી છોકરીઓને પીરિયડ્સ ઇરેટિક થવા લાગ્યા છે અને એનું બી કારણ એ છે કે સ્ટ્રેસ એન્ડ બેડ ઇટિંગ હેબિટ્સ irregular sleep cycles we stay awake long hours in the night we get up wrong times we eat wrong things so our whole lifestyle has completely changed than what it was in the earlier days where we were way more disciplined because unfortunately we didn't have so many resources so our life was way more simpler but today our life is way more complicated but ha if you want to have a regular period
you have to eat well, you have to drink well, you have to sleep well, you have to exercise well, and you have to make a lifestyle shift. If you have a good lifestyle with proper food, diet, there is not a slowly your period will come back to normal. One more thing I would like to say, okay, from 21 days to 35 days, anywhere between that, if your period comes, it is absolutely normal. ત્રણ અઠવાડિયામાં બી પીરિયડ આવે તો બી ફાઇન છે, અને દોઢ મહિના સુધી પણ પીરિયડ ના આવે તો બી ફાઇન છે, કારણ કે દરેકનો પીરિયડ સાયકલ અલગ હોય છે. હા, 15 દિવસે આવે તો દેન યુ હેવ ટુ ડેફિનેટલી ગો ટુ અ ડોક્ટર, બીકોઝ ધેર ઇઝ અ પ્રોબ્લેમ, ધેર મસ્ટ બી સમ હોર્મોનલ પ્રોબ્લેમ જેની કારણે તમારું પીરિયડ ઇરેગ્યુલર થાય છે, અને એના માટે તમારે ડેફિનેટલી મેડિકલ હેલ્પ લેવી પડે. એના માટે પછી કોઈ R&D નહીં કરવાના પછી, યુ નો. સો ધીસ ઇઝ વન થિંગ દેટ આઈ કેન ટેલ યુ. I think now the students have put their questions and whatever they wanted to know. And ma'am, Dr. Anisha, you have brilliantly, very easily, simply explained the whole process and what children undergo during this time, or whatever a girl undergoes during this time. So it has been explained so precisely, and that is why, you know, otherwise our students are always loaded with questions. They have so many doubts, but you have not just demystified every myth, but rather you have explained to them the whole logic from ancient period to what has been following, what we are doing and following right now. So that way it is a great eye-opener. I have already told you my experience, saying that definitely as a mother you have corrected me today, because my children, I'll tell you, they're very assertive. They say, mummy, what are you doing? They tell me, I can hear, understand, I can get the tone, what you are speaking, the language my children speak, but still I have not overcome that stage. But I promise you that this is not what is I'm going to be, what I have been till yesterday, I'm not going to be the same person, because it's all about assertiveness. And you know, we females are always very submissive. हमको जो समझा दिया हमने उसको एक्सेप्ट कर लिया है, वही हमारी सबसे बड़ी गलती है. लॉजिक रीजनिंग कुछ नहीं, वो साइड पे रह जाता है, और हम जैसे हमको बताए नहीं, यू आर कॉन्वेंट एजुकेटेड, दिस इज हाउ यू शुड बिहेव एंड दैट इज हाउ इट इज, और हमने उसको ही अपना बना दिया है, अपना पर्सनैलिटी जो भी समझो, तो जो भी है. सो आई रियली नो वी नीड टू लिसन टू पीपल लाइक यू, यू कैन जस्ट हेल्प अस टू ब्रेक दिस आइस, टू ब्रेक फ्री एंड लिव. Of course, there are many, नहीं इतना ज़्यादा स्ट्रिक्ट कि नहीं टच करना है, वो कुछ कम शायद हमारे में घरों में थोड़ा फिर भी कम होगा, बिकॉज यू नो वी है वी टू स्पीक, बट दैट फीलिंग ऑफ इम्प्योरिटी, दैट इज डेफिनेटली स्टिल द फीलिंग दैट वी कैरी, एंड वी आरसेल्व्स डिबार आरसेल्व्स कि नहीं मंदिर को नहीं जाना है, इसलिए नहीं सही नहीं होगा, हम कुछ अपराध कर लेंगे तो हमें उसका भुगतना पड़ेगा. तो यू नो दैट फीलिंग, इट्स टाइम दैट वी जस्ट अप्रूव इट फ्रॉम आवर माइंड्स. You have 2 minutes, I have one more thing to tell. Please. Hormonal pills, જે આપણે લેતા હોઈએ છે પીરિયડ્સ ને આગળ પાછળ કરવા માટે, એસ્પેશિયલી નવરાત્રીમાં. મેડમ, નવરાત્રી છે, માતાજીનો ગરબો છે, ને મારે તો માતાજીની પૂજા કરવાની છે, ને પ્લીઝ મને તમે દવા આપો કે મારો પીરિયડ હું ધક્કો મારું. મહેરબાની કરીને કોઈ દિવસ કોઈ હોર્મોનલ પિલ્સ ના લેતા. પીરિયડની સાથે રમત કરવી જ બહુ જ ખોટી વસ્તુ છે, બીકોઝ યુ આર રુઇનિંગ ધી હોર્મોનલ સિસ્ટમ ઇન યોર બોડી. અને આવી રીતે તમે, યુ કાન્ટ પ્લે ફૂટબોલ વિથ યોર હોર્મોન્સ, યુ નો. સો પીરિયડને ધક્કો મારો, પછી જ્યારે એ પાછું આવશે તો એ રીતનું આવશે કે શાયદ તમને, યુ વોન્ટ બી ઇવન કેપેબલ ઓફ હેન્ડલિંગ ઇટ, અને તમારે હોસ્પિટલ જવું પડશે. સો પ્લીઝ મહેરબાની કરીને નેવર એવર ટેક હોર્મોનલ પિલ્સ ફોર પોસ્ટપોનિંગ યોર પીરિયડ્સ વિધાઉટ એની મેડિકલ એડવાઇસ, અને ડેફિનેટલી નોટ ફોર એની રિલીજિયસ પર્પઝિસ, ઓકે. કારણ કે માતાજી કેવી રીતે બન્યા પીરિયડ વગર? તો એક માં ને બીજી માં જો પગે લાગે તો એમાં કયો ગુનો થઈ જાય છે, મને એ તો સમજાવો તમે. એ થતું જ નથી, એ લોજિક જ નથી. એટલે મહેરબાની કરીને આવી બધી ખોટી જે આપણી અંદર ધારણાઓ બેસાડવામાં આવેલી છે એ બધીને બહાર ફેંકી દો, કારણ કે એવું કંઈ જ નથી હોતું. કોઈ માં તમને એવી રીતે કહેતી નથી કે તું મારી પાસે આવતી ના ડ્યુરિંગ પીરિયડ્સ, કારણ કે એ પોતે માં છે. એટલે કોઈ માં એવું તો કહે જ નહીં એના બચ્ચાઓને. એટલે પ્લીઝ આઈ રિક્વેસ્ટ કે પ્લીઝ ડોન્ટ ડુ ધીસ ટુ યોર સેલ્ફ. આપણે પોતાને જ આપણી જાતને આવી રીતે જો ડિસ્ક્રિમિનેટ કરશું તો બીજા બધા તો કરશે જ.
So hormonal pills is a big no-no. ઓકે એના પછી હા કઈ તમને ગાયનેકોલોજીકલ પ્રોબ્લેમ આવી ગયો ને તમારો ગાયનેક તમને કહે છે કે હા તમે હોર્મોનલ પિલ્સ લેવા પડશે તો ફાઇન ગો અહેડ બીકોઝ એ માણસ એડ્યુકેટેડ છે અને તમને વ્યવસ્થિત રીતે એક લોજિકથી એ કહે છે તમને તમને લેવાનું તો તમે લો પણ અનનેસેસરીલી તમે જો ભાઈ અરે મેરે કો મેરે ઘર મેં મેરા ફલાણા કા શાદી હૈ ઓર ઉસમેં મુજે બેઠના હૈ પૂજા મેં ઇસલિયે મેં ધક્કા નહીં કરતા પ્લીઝ નહીં કરતા ડોન્ટ ડુ ધેટ મારે અહીંયા મંદિરે જવાનું છે આના દર્શન કરવા પાવાગઢ જવાનું છે દર્શન કરવાના છે અરે જાઓ યાર દર્શન કરવા જાઓ કઈ નથી થવાનું કોઈ પાવાગઢ વાળા કે કોઈ માતાજી કે કોઈ ભગવાન તમને ના નથી પાડવાનું એ આપણી અંદર એ બધું બેસાડવામાં આવેલું છે સો અને અત્યારના ટાઈમ્સમાં હા પહેલાના જમાનામાં જેમ મેં કીધું સ્ટોરી અલગ હતી પણ અત્યારના જમાનામાં તમે મેન્સ્ટ્રુઅલ કપ પહેર્યું હશે કોઈ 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 સ્કોપ નથી કે તમારી અંદર કોઈ ઇન્ફેક્શન આવે because the menstrual cup creates a vacuum with the cervix it is impossible that you have any kind of infection etle go and just live your life go swim dance jump run go to any temple go to any place you feel like kuch nahi hone wala hai and koi bhagwan tumko nahi bolega ki are tune diya ja tere ko paap dunga what hey, please gone are those days we are not in that age where we don't understand anything we have so much of science knowledge technology women have reached the moon we don't even reach the temple where is the logic women have reached everywhere and we don't go to our rasoda I think that's something that we have to break for ourselves nobody is going to do it for you you break your myths you break your stigmas and just be vocal about it bhai mane taklif che aaje hu nathi aavani મને બહુ તકલીફ મને બહુ પેન થાય છે હું નહીં આવી શકીશ મારો પીરિયડ છે સ્પીક ધેટ વર્ડ મારો આજે પીરિયડ છે હું નથી આવવાની એન્ડ લેટ ધેટ મેન નો બોસ આઈ એમ ઇન પેન યુ હેવ ટુ ગીવ મી ધેટ ટાઈમ ધેટ્સ ઓલ ધેટ વી નીડ ટુ ડુ રાઈટ શ્યોરલી શ્યોરલી ડેફિનેટલી ડેફિનેટલી Right, so I'm so sure at least some things have already been, you know, we have been, we are no more blinded about certain things. So that's really, really great. Dr. Misha Mishra. Ma'am, one thing I would like to add. Yeah. In some companies I have heard that the menstruation leave, is they have started providing menstruation leave to leave? Women. One menstruation leave every month Achha. To provide in few MNCs. So I want this initiative to take up from all government sector, private sector and all self-finance organizations where women are working. Let me tell you one more thing. Okay, see, menstruation is not a sickness, okay? And, તમને તકલીફ થતી હોય ને તમને લીવ મળતી હોય તો સારી વાત છે બટ પછી એવું ના થવું જોઈએ કે ભાઈ મને તો લીવ મળે છે તો હું યુ નો સી ધીસ ઇઝ અ ડિસએડવાન્ટેજ એન્ડ એડવાન્ટેજ ધેટ વિમેન કેન ટેક ધેટ ઇઝ ઓલ્સો નોટ રાઈટ હા યુ વોન્ટ ટુ રન ઇટ એઝ અ ડ્રાઈવ એન્ડ બટ ડોન્ટ ફોર્સ એનીબડી ટુ યુ નો યુ હેવ ટુ ગીવ અ મેન્સ્ટ્રેશન લીવ આઈ મીન કમ ઓન મેન યુ કેન ડુ એવરીથિંગ ધેટ યુ વોન્ટ ટુ તો ઇન ફેક્ટ વિથ કપ્સ એન્ડ એવરીથિંગ probably you I as I told you you know I mean you are to using the menstrual cup so I'm sure you would be knowing ke etlu saras hoy che ben ke tamne khabar j nathi padti to tamare leave levani su zarur ane jo tamne sathe bimari hase to koi management evu stupid nathi ke tamne taklif ma jo na na tu bes na to tane paisa nahi apis evu to koi nahi karse એટલે એટલું કોમન સેન્સ તો આઈ અઝ્યુમ કે લોકોમાં છે અને એટલી માનવતા બી છે લોકોમાં તો આપણે એને બહુ શું કહેવાય we shouldn't misuse the scientific phenomenon that is happening naturally to us but yeah if we have a problem we can definitely go and do it so it's few companies I have come across that's why I just put this point I didn't know this so good I knew I came to know this today and so if somebody tells me I'm like man I deserve a menstruation leave I like it I really like they have started putting they have started this new initiative that's why yeah so theek chhe ave kare chhe to bahut sari vaat chhe nahi kare to bhi I mean apne તકલીફ હોય તો કોઈ ભી આપણે અને નહીં કરે તો જા ભાઈ રાખ એક દિવસના પૈસા મારે જોઈતા નથી હું મારું સાચવી લઈશ એટલે એવાય ક્યાં આપણે પૈસા વગરના
રહી ગયા હતા એટલે વી કેન ડિમાન્ડ ઇટ ફોર અસેસ વન ડે લી વી કેન ડિમાન્ડ ફોર અસેસ વેન એવર વી નીડ ઇટ ઓફકોર્સ એટલે દેટ ઇઝ કમ્પ્લીટલી સો વોટ ફોલોઝ ઇઝ વી હેવ ટુ ગિવ અસેસ અ પ્રાયોરિટી એક્ઝેક્ટલી આવર નીડ ટુ બી એસર્ટિવ આપણે એસર્ટિવ આપણે જાગૃત રહીશું તો કોઈ આપણના અધિકાર કે આપણને જે ફીલિંગ થાય છે એને ક્રશ નહીં કરશે And who is somebody to give you the freedom? You take your freedom. You take your freedom. Boss, I want this. This is it. This is it or I am not there in this anymore. And they better respect you. You have given so many years to emotionally, physically, every which way you have given your time, your life. They better respect you for that. So, આપણે આપણા મિથ્સ તોડવાના જ અને આપણી ફ્રીડમ આપણે જ કેળવવાની જ કોઈ આપણને દેવા નથી આવવાનું પ્લેટમાં લે ભાઈ તારી ફ્રીડમ કોઈ નથી દેવાનું એ આપણે માંગવું પડે લઈ જ લેવું પડે આપણે તો સ્ટુડન્ટ તમે સાંભળો છો અને ધ્યાનથી સાંભળો છો આ વસ્તુ કે હકીકતમાં આપણે આપણું ફ્રીડમ આપણા હાથમાં છે આપણે બીજા કોઈને અમારા પેરેન્ટ આપણા બ્રધર આપણા હસબન્ડ કે જે બી હોય આપણા પેરેન્ટ્સને કોઈને આપવાની જરૂર નથી વી હેવ ટુ યુઝ આર ફ્રીડમ ને આપણે સમજવાનું છે કે આ એક સાધારણથી એક બાયોલોજીકલ પ્રોસેસ છે એટલે એવી રીતે જ અનુભવ કરવાનો છે સો હવે તો મને નથી લાગતું બીજું કોઈ કેને કોઈ ક્વેશ્ચન પૂછો બીકોઝ એવરી ટાઈમ આઈ સ્ટાર્ટ કે નો લેટ મી થેન્ક અમિશા ડોક્ટર અમિશા મહેતા ઇઝ સમવન હુ ટેલ્સ મી નો આઈ હેવ સમથિંગ ઇમ્પોર્ટન્ટ ટુ સે સો શ્યોર આઈ થિંક વી કેન વાઇન્ડ અપ ધ પ્રોગ્રામ હિયર બટ વિથ અ બિગ થેન્કફુલનેસ ટુ ડોક્ટર અમિશા you are the resource person and you have made our day I am telling you to those who are listeners yeah, I am observing the number of students who are there of course the number may go but I am seeing there are very consistent listeners એટલે અમારે ત્યાં મુક સાંભળવા વાળા શ્રોતાગણ બેઠા છે ને એ સાંભળે છે એના સેશન ઇઝ ડેફિનેટલી બીન મેડ વર્થ વાઇલ બાય ધેમ કે એ લોકો અમને સાંભળે છે ને સમજે છે જે આજે તમે સમજાવ્યું છે So I say hats off to you for making it so lively, for making it so plain and clear for us. I'm sure that, of course, this is a mindset that is this, but a gradual change will come up. Dheere thase. E loko bhi bolse. Shayad atyare mari saathe nahi bolse, pan tamare loko saathe to chokkas bolse. Ke ma'am, aama kevu hatu, to I'm sure ke have you guys have the answers to it. And if you don't have the answers, Jignasha is always there in Surat. So you call her anytime, she is... She's a wonderful person અને એ કેટલી ઉત્સાહથી કામ કરે છે ને એટલું તો શાયદ જ મેં કોઈ બીજાને જોયું છે સો મોર પાવર ટુ યુ જિજ્ઞાસા કીપ ડુઇંગ ધ ગુડ વર્ક એન્ડ આઈ હેવ ટેકન અ ફોન કોલ અવે સો બીજું કંઈ પણ હોય તો આઈ એમ ઓલવેઝ ધેર સો લેટ્સ મેક વિસ્પર અ વોઇસ ઓકે લેટ્સ મેક વિસ્પર અ વોઇસ વોટ અ ટેગલાઇન પરફેક્ટ Yes. See you then. So thank you, Dr. Amisha Mehta. Thank you, Dr. Jignasha Bain. Thank you. તમે આવ્યા અહીંયા જોડાયા મારી સાથે ને you've been very, very patiently, but you've been listening and you've shared your experiences. So thank you. સાથમાં I would also like to thank our principal. Of course, she is not here in this meeting, but we have this whole Google meeting recorded, ma'am. So we are going to put it on the KP app. And to anybody you ask me, I will forward the link. So it's going to be a live something, not that though today we've not been so successful in putting on YouTube live, but still I have the video recording, so I will send the link to you and you can share it with anyone. Right. And so I would like to give a big thanks to our principal. Ma'am? Yes. I ask you one question. Yes. Ma'am, after marriage, how much cost is it? એ બી નથી થતા એમ હોય તો એનું શું રીઝન હોય શકે એમ હા એટલે દીકરા એના ઘણા બધા રીઝન હોઈ શકે જરૂરી નથી કે છોકરીમાં જ પ્રોબ્લેમ હોય છોકરામાં પણ પ્રોબ્લેમ હોઈ શકે છે એના સ્પર્મ્સ જો ઇનફ કાઉન્ટના ના હોય તો બી આપણને બચ્ચું ના થાય અને આપણામાં બી પ્રોબ્લેમ હોય કે આપણી ઓવરીમાંથી ઓવ્યુલ્સ એગ્સ જો બરાબરથી હેલ્ધી એગ્સ ના નીકળતા હોય તો પણ આપણને પ્રોબ્લેમ થઈ શકે છે તો એના ઘણા બધા સોલ્યુશન્સ બી છે સાયન્સ હેઝ એડવાન્સ્ડ સો મચ કે આપણે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન ટેસ્ટ ટ્યુબ બેબી સરોગેટ મધર એડોપ્શન કેટલી બધી રીતો છે જ્યાંથી આપણને બચ્ચાઓ મળી શકે છે એટલે ડોન્ટ ટેક ઇટ એઝ અ લોડ એન્ડ ડોન્ટ બી સ્ટ્રેસ્ડ અબાઉટ ઇટ કે હાય હાય મને બચ્ચું નથી થતું ઇટ્સ ઓકે ટુ બી ટુ નોટ બી એબલ ટુ કન્સીવ ઇઝ ઓલ્સો નોટ અ ક્રાઇમ ઇફ યુ કેન ગેટ ઇટ મેડિકલી ટ્રીટેડ વેરી ગુડ But if you cannot be medically treated, there are plenty of options. ઘણા બધા ઓપ્શન્સ છે
જેનાથી તમે બચ્ચા તમારી જિંદગીમાં આવી શકે છે. તો મેઇન થિંગ મારે કહેવાનું એ જ છે કે માનસિક લોડ કોઈ પણ લેવાનો નહીં લાઈફમાં, એના સોલ્યુશન્સ ગોતવાના. ગો ટુ અ ગાયનેકોલોજિસ્ટ એન્ડ ફિગર આઉટ કે રિયલ રીઝન ઓફ નોટ ગેટિંગ બચ્ચું શું છે, અને જો એમાં મેડિકલી ટ્રીટ થાય તો વેરી ગુડ, અધરવાઇઝ ગો ફોર ઓલ ધી ઓપ્શન્સ ધેટ આર અવેલેબલ અધરવાઇઝ ઓલસો. શાયદ એનાથી આવી જાય, જો એગ નું હેલ્થ જો બેટર થઈ જાય તો પોસિબલ છે કે થાય બી જાય. બટ જો બે ત્રણ વર્ષ કે એકાદ વર્ષમાં જો એ ના થાય, અને જો આપણી કેપેસિટી ન હોય, પેઇંગ કેપેસિટી ના હોય, એક લાખ નું ઇન્જેક્શન મૂકવાનું ઇઝ ઇનસેન. મને જો કોઈ પૂછત તો હું તો ના જ પાડી દેત કે ભાઈ મારે નથી જોઈતું આવી રીતે. તો એટલે એ આપણા પર છે. હવે જેની પેઇંગ કેપેસિટી હોય ને એને ઈચ્છા હોય તો હું એને ના નથી પાડી શકવાની. બટ એટલે પોસિબલ છે કે એનાથી બી થાય, પણ ના થાય તો ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન બી થાય છે, સરોગેસી બી થાય છે, એડોપ્શન બી થાય છે. તો એવું કઈ ડોન્ટ બી ઇટ્સ અપ ટુ યુ. તમારે એક લાખનું ઇન્જેક્શન લગાવવું હોય અને જો થઈ જતું હોય ગો ફોર ઇટ, બિકોઝ ઇટ્સ ધ ડોક્ટર હુ હેઝ સજેસ્ટેડ. સો આઈ મીન, બટ દેન અગેન ઇટ્સ ટુ યુ નો. હું જ કહું છું કે મને જો કોઈ કે તું બેન એક લાખનું દે અને બચ્ચું લાવ, તો કે બેન માફ કર, બીજું ક્યાંકથી બચ્ચું લઈ આવીશ, મારે એક લાખ એ પછી મારા શરીરમાં નાખવું, જો ન થાય પછી મને એનું હું સાઈડ ઇફેક્ટ હેન્ડલ કરું. આઈ એમ નોટ ઇન્ટરેસ્ટેડ ઇન ઓલ દેટ R&D ઇન માય બોડી, સો આઈ વિલ નોટ ડુ ઇટ. But if you want to do it, it's a choice, an individual choice that you do, no? Actually, an issue was to share democracy because you have to say for it, I am. Exactly! Now you are speaking the language that I want you to speak. It's a natural thing that happens naturally, and if it's naturally not that, then zor zabardasti thi karelu bachchu pan nahi vyarth tha healthy banse. તો વાય શું કામ જબરદસ્તી કરે? નેચર ની અગેન્સ્ટ આપણું સમૂહ લોકો સમાજ શું વિચારે કે સમાજ શું વિચાર છે, એના કારણે જબરદસ્તી પોતાના અંદર શરીરમાં બહુ તકલીફ સહન કરી લે. સબસે બડા રોગ ક્યા કહેંગે લોગ, હેના સબસે બડા રોગ ક્યા કહેંગે લોગ. સો પ્લીઝ ડોન્ટ ડુ દેટ. સમાજ ને કહેવાનું ભાઈ તું તારું કામ કર, મારે મારા શરીરમાં શું કરવું છે એ તો હું જ કરીશ. સમાજ કેનોટ ઇન્ટરફિયર ઇન યોર બોડી ડિસિઝન્સ નો. એટલે એક વારી તો લડાઈ લડવી જ પડે દીકરા, ગમે ત્યાં હોય એ લડવું પડે પોતાના માટે. જો તમારે જ ઊભું રહેવું પડશે કે મારા શરીરમાં હું તો નહીં જ કરીશ, તમને ના ફાવતું હોય તો ગુડ બાય. એવા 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 લોકોની સાથે રહીને બી કઈ મતલબ નથી ને. અને બે વર્ષ લોકો ચર્ચા કરશે, ત્રીજે વર્ષે ભૂલી જ જશે. The samaj is so convenient, no, that conveniently it comes in and conveniently it gets out. So don't bother so much about samaj. Yes, thank you so much. Most welcome. Okay, ma'am. Then, so that's the final last words from my side. So big thank you. I've already expressed my heartfulness. And I mean it, every word of it. Yes, Dhrutika. Now we have the session beginning. I swear. Yes, time pe chal amuk par pain che vadhay gati chai apne kai bolva karo dasa ma kaam chit ma ina ke to ye tak control karu hai to to kari tane main tane ek slide batai thi khabar, pani vadhare pivanu, banana kham, nariyal pani pivanu. See, all these things are very, very true. And I trust me, what is your name? Dhruvita, no? Dhruvika. What? I don't know. I'm not able to read it. Dhrutika. So, trust me, beta, if you will do these things, 80% of your taklif will go away. And yes, a little bit of pain is very natural. Because your menstruation, તમારા બોડીની જે આજુ યુટરસની આજુબાજુના જે મસલ્સ છે તે કોન્ટ્રેક્ટ થાય છે, અને કોન્ટ્રેક્ટ થાય છે એની કારણે તમને પેઇન થાય છે. એટલે એ થોડું પેઇન તો રહેવાનું જ છે,
કારણ કે એની કારણે જ તમારું બ્લડ બહાર નીકળી શકે છે. અગર એ કોન્ટ્રાક્ટ નહીં થશે તો તમારું બ્લડ બહાર નહીં નીકળશે. સો દેટ ઇઝ વાય એ પેન તો થશે, પણ એ પેનને હેન્ડલ કેવી રીતે કરવાનું, એટલે મેં કીધું એબડોમિનલ એક્સરસાઇઝ કરવી બહુ જ જરૂરી છે. મેક ધ મસલ્સ અરાઉન્ડ યોર યુટરસ સ્ટ્રોંગ, હેવ લોટ્સ ઓફ વોટર, હેવ બનાના, હેવ નારિયલ પાણી એન્ડ ટેક ગુડ રેસ્ટ. ટ્રસ્ટ મી 80% ઓફ યોર પ્રોબ્લેમ્સ વિલ ગો અવે. હા, એનાથી વધારે પ્રોબ્લેમ્સ હોય તો તમે ગરમ પાણીનો શેક કે એવું કંઈ પણ તમે કરી શકો છો. અને ના જ કાંઈ થતું હોય તો પછી તમે દવા લેજો, બટ એઝ ફાર એઝ પોસિબલ દવા અવોઈડ કરો, બિકોઝ અધરવાઇઝ ઇટ બિકમ્સ હેબિટ ફોર્મિંગ અને પછી તમારું બોડી છે ને ઇટ ગેટ્સ યુઝ ટુ દેટ. એટલે કોઈ દિવસ ઇમિડિયેટલી ફર્સ્ટ સહારો દવાનો લેવાનો નહીં. હા, પોસિબલી ખાવા પીવાથી જો ચેન્જ થઈ જતું હોય તો દેટ ઇઝ બેસ્ટ. ઓકે, ધ્રુતિકા, આઈ હોપ આઈ આન્સર્ડ યોર ક્વેશ્ચન બેટા. ઇઝ ધીસ ઓકે? It has gone up to 1152 and our students are very vocal, ma'am. They raise a lot of questions every session. I mean, this has been an experience. So yeah, I never doubt. Only they took the time today to open up. Right. And the time lage vaat menstruation no myth te so ke vaat taboo ne todta vadhare var lagse. Hakikat chhe. Etle taboo ne todvu the challenge that most of us face when we take Red Revolution sessions. I'm sure Jignasha also knows. After the session is over, when we are going, you know, when we are going in the parking, then there is a huge crowd. So there's another half an hour session at the parking lot. Yo, madam, avu thai to su karvanu, evu thai to su karvanu. Etle session to em aj silent mode par jatu rahe. Ena pachi bahar badu chale. Etle it's a very common thing that we have experienced. I would like to close this meeting with a big thanks to you again, and of course I should say officially to my principal, who is very a lady who always encourages our students to encourages us to share all these wonderful sessions with our students. So I thank her, though she is not here. And of course Dr. Vinita Givala, who is a coordinator of this Women Empowerment Cell. Yes, and of course my big thanks to Surbhi Soni ma'am, she's listening to me and a very great colleague. And really thank her for helping me organize this session. So thank you, ma'am. Okay, bye-bye. See you. Yeah.